नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो सिद्धाणम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो वज्जायाणम, नमो वज्जायाणम, नमो लोई सवसाहुणम, नमो लोई सवसाहुणम, ऐसो पंचन मुक्कारो, ऐसो पंचन मुक्कारो, सवपावपणासनो, सवपावपणासनो, मंगलानं च सव्वेसिं, मंगलानं च सव्वेसिं, परमं हवै मंगलम, परमं हवै मंगलम। ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद। जय सच्चिदानंद, जय सच्चिदानंद। जय सच्चिदानंद। अपने पद थी शुरू करिए भरत भाई। अरे आवाज आवे? हाँ यस। हाँ ओके। जे घर में सारो जे व्यवहार। ओके जय मेजान जी, तुम्हें फॉलो कर सो। हाँ ओके, स्क्रीन पर आओ। कई सीडी नंबर छे? टू, पद नंबर जय सच्चिदानंद, जय सच्चिदानंद। जे घर मां सारो छे व्यवहार, ते झूपड़ो हो ये तो यदि पे, जे घर मां सारो छे व्यवहार, ते झूपड़ू हो या तो यदि पे, जे बिचवा वेला छे जाते, वटाई नहीं आपना थी ते, जे बीजवा वेला छे जाते, वटाय नहीं आपना थी, ऑडियो बंद कर जो कश की आवे छे। एक मिनट, ते झूपड़ू हो ये तो यदि पे, जे घर मां सारो छे व्यवहार, ते झूपड़ू हो ये तो यदि पे, जे बिचवा वेला छे जाते, वटाई नहीं आपना थी ते,
જે બીજ વાવેલા છે જાતે વટાય નહીંયાપણાથી તે ઋણાનું બંધનો મેળો મળેલા પ્રાપ્ત કૌટુંબિક ઋણાનું બંધનો મેળો મળેલા પ્રાપ્ત કૌટુંબી નિભાવી લેવું છે આવ્યું કરમનો ભાર દેહાદિક નિભાવી લેવું જે આવ્યું કરમનો ભાર દેહાદિક કુટુંબ ને ઘર નથી અપના ખપાવાની કરમ દુકાન કુટુંબ ને ઘર નથી અપના ખપાવાની કરમ દુકાન છે વ્યાપારી કરા કિ સંબંધ છે લેણા યા તો દેણા જાણ છે વ્યાપારી કરા કિ સંબંધ છે લેણા યા તો દેણા જાણ નકામા કોઈ પુષ્પ નથી બગીચા ઘરના ફૂલને ફળ નકામા કોઈ પુષ્પ નથી બગીચા ઘરના ફૂલને ફળ શું કોને આવડે છે ખોજ કદી ફરિયાદ ઓઠન ધર સુકોને આવડે છે ખોજ કદી ફરિયાદ ઓઠન ધર જે બીજ વાવે લાચે જાતે વટાય નહીં આપણાથી તે જે બીજ વાવેલા છે જાતે વટાય નહીં આપણાથી તે દયાળુ ને ખરા સજન વડે નહીં કોઈ દિગર માહી દયાળુ ને ખરા સજન વડે નહીં કોઈ દિગર માહી જગત સંયોગ થી છૂટવા અહિંસક ભાવ સુખદાયી જગત સંયોગ થી છૂટવા અહિંસક ભાવ સુખદાયી બધાના દુઃખ જે લઈ લે તે જીવ પર ખુશ છે ભગવાન બધાના દુઃખ જે લઈ લે તે જીવ પર ખુશ છે ભગવાન બધાને સુખ દેનારી બનો જીવાત્માની દુકાન બધાને સુખ દેનારી
बनो जीवात्मानी दुकान। बदा जीव खुश त्या घर मा त्या वर से देव कर्ण वरदान। बदा जीव खुश त्या घर मा त्या वर से देव गण वरदान। त्या सत युग आवशे जीवता प्रगट से व्यक्त रूप भगवान। त्या सत युग आवशे जीवता प्रगट से व्यक्त रूप भगवान। मळे छे वेदनीय करम बीजाने काई दुख देता। मळे छे वेदनीय करम बीजाने काई दुख देता। सहुने सुख देनारो अहम छे पॉजिटिव सुखा। सहुने सुख देनारो अहम छे पॉजिटिव सुखा। तमे ना पाड़शो तो ए भमरडा कर्म करवाना। तमे ना पाड़शो तो ए भमरडा कर्म करवाना। जगत ने सवड़ जो नारो हकारात्मक छे शिव क्षेमा। जगत ने सवड़ जो नारो हकारात्मक छे शिव क्षेमा। ए घर मा सारो छे व्यवहार ते झूपड़ू हो ये तो दीपे। जे घर मा सारो चे व्यवहार ते झूपड़ू हो ये तो दीपे। जे बिछवा वेला छे जाते बटाई नहीं आपना तूटे। जे बिछवा वेला छे जाते वटाय नहीं आपना तीते। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। तो यार महात्माओ त्रीजो दिवस जीवन जीवानी कड़ा कोई प्रश्न नहीं आउ केवी रीते बने जयमेशानंद जी? हाँ केवी रीते बने? एक तो महेंद्र ना इंद्र अने पा जयमेशानंद बदा गबरी गया छु। ओके तनी का तनी भाई गो अहेड। जय सच्चिदानंद महात्माओ। आपरे कमलेश भाई शाह बोलो। जय सच्चिदानंद। जय मेसानंद जी। दीपकांत जी मारे करवानो छे सत्संग। हां यस तुम स्टार्ट करछो पछि दी नेक्स्ट। बराबर कोई वांधो नहीं। कमलेश भाई जय सच्चिदानंद बोलो। जय सच्चिदानंद। नमस्कार जय मेसानंद जी। नमस्कार जय सच्चिदानंद। हां जयमेशानंद जी एक दिवस आ एक डेली लाइफ में प्रॉब्लम आवे छे। बराबर प्रॉब्लम एज सच
પણ વસ્તુ એક મારી જે હું જે કરું છું પ્રોપર છે કે નહીં એ જરા સમજવું હતું. કોઈનો ફોન આવે અને પર્ટિક્યુલર ફોન હોય અન્નો જેનો નંબર મારામાં સેવ ન થયેલો હોય તો હું એને મેસેજ કરું છું નોટ ઇન માય કોન્ટેક્ટ લિસ્ટ કાઇન્ડલી ગીવ નેમ એન્ડ પર્પઝ ઓફ કોલિંગ. અવાજ કટ થાય છે, શું કહેવા માંગો છો? હેલો હેલો, આવાજ આવે છે? ફોન આવે પછી નું વાક્ય ના સંભળાય. કોઈનો ફોન આવે પછી? હા, કોઈનો ફોન આવે, એ ફોન આવે પણ અનનોન નંબર હોય. અનનોન નંબર હોય? હા, અવાજ અવાજ હા અનનોન નંબર હોય. હા, પછી એની સામે મારો મેસેજ, માય ફેસિલિટી છે કે હું મેસેજ કરું છું કે તમારો નંબર મારા કોન્ટેક્ટ નથી, તો કાઇન્ડલી ગીવ યોર નંબર એન્ડ પર્પઝ ઓફ કોલિંગ. બરાબર છે, બરાબર છે. તો શું જાણવું છે એમાં? એમાં છે ને ઘણી વખત આપણે, હા એટલે હું મારો જે પ્રશ્ન ચાલુ છે તો એમાં આપણે ઘણી વખત શું સેલ્સ પ્રમોશન હોય છે ફોન, અને ઘણી વખત ઓલો હેક કરવા માટે બધા ફોન કરતા હોય છે, એટલે એને પ્રિકોશન માટે આ બધા જે લઈએ છે. આ વસ્તુ એ આ વસ્તુ જે હું કરું છું એ યોગ્ય છે કે નહીં, બસ એ મારે જાણવું છે. તો કે કોઈ બી નો ફોન આવે છે, વાત સમજાય કે ના સમજાય? હા, તો આપણે તો સામે તો અનનોન આવતા હોય, પણ આપણે સામે તમારી પાસે પેલું ટ્રુ કોલર છે કે નહીં? કયું ટ્રુ કોલર તમારા મોબાઈલ ની અંદર છે કે નહીં? ને ટ્રુ કોલર એ છે પણ અમુક વખત એક્ટિવ નથી હોતું, એટલે અમુક વખતે પ્રોબ્લેમ થાય છે. બરાબર છે. સામાન્ય રીતે આપણે અનનોન આવતો હોય પણ તેમ છતાં કોઈ તરત કશું હેક કરી ના શકે. સમજાય ને? હવે આ તમારો જે પ્રશ્ન છે એક્ચ્યુઅલી શંકા છે, જાગૃત નથી, શંકા છે. હા, સમજાય ને? એ શંકા છે, પણ એ શંકાનું કારણ તો સમજવું પડશે કે નહીં સમજવું પડે? ઓકે, શંકા છે. તમે જે રીતે વાત કરી એમાં, તમે જે રીતે વસ્તુ કરો છો તો એ વસ્તુમાં બહુ સ્પષ્ટ લાગે છે કે તમે શંકાશીલ છો, જાગૃત નથી. ના, પણ કહું છું ઘણી વખત જે કીધું ને, બીજો એક પ્રશ્ન છે કે સેલ્સ પ્રમોશન વાળા પણ હોય છે કે એ વસ્તુ ખાલી જસ્ટ એના પર અમસ્તા ફોન કરતા હોય છે. બરાબર છે. એટલે ઘણી વખત આપણે સમયની પણ બરબાદી થતી હોય છે. બરાબર છે. હા, પણ તમે અત્યારે આ સેલ્સ પ્રમોશન નું આવ્યું થયું છે એમાં તમારું અંદરનું બગડે છે, એ સમયનું બરબાદી છે કે નહીં? તમે શંકાશીલ થઈ ગયા. ઓકે, તમે શંકાશીલ થઈ ગયા. તમારે ઓકે, ખાલી તમારા ફોન માં આવતું હશે કે બીજા બધાના ફોન માં આવતું હશે? આવતું હશે બીજા બધા ફોન માં. તો બધા એ કરીને કરતા હશે, કોઈનું હજી એ વસ્તુ બની નથી. ઓકે, અને બનવાનું હશે તો તમે રોકી પણ શકવાના નથી. ઓકે, આ સમજાય કે ના સમજાય? રાઈટ. એટલે નોર્મલ તમારે, તમારી પાસે જેના ફોન આવે છે એને નોર્મલ તમારે ઉપાડવાના રહે તમારે. ઓકે, સમજાય કે ના સમજાય? એ એમાં તમારે સમયની બરબાદી નહીં થાય. ઓકે, તમે શંકા રાખીને કરશો તો એ સમયની બરબાદી, તમારું અંદરનું બગાડો. ઓકે, ખ્યાલ આવી ગયો. હવે આમાં અવાજ માર કરવાનું શું? આમાં ફોન ઉપાડવાના, અને પછી કોઈ સેલ્સ પ્રમોશન નો કોઈ ફોન આવે તો શું કરવાનું? અને એની પર વાત થાય તરત જ ખબડી જાય કે ભાઈ શું છે કે શું નહીં. તમારે સમજાય કે ના સમજાય? એટલે હવે ઉપાડો એવું મેં શબ્દ નથી બોલ્યો, ના ઉપાડો એવું નથી બોલ્યો. તમારે તમને જ્ઞાન ક્રિયા ના કરતા બનાવું છું અને અજ્ઞાન ક્રિયા ના કરતા બનાવું છું, એટલે તમને જે શંકા થઈ છે એ વસ્તુને ઉડાડું છું. હવે ફોન ઉપાડો એવો શબ્દ હું નથી બોલ્યો. સમજાય કે ના સમજાય? અને ના ઉપાડો એવું નથી બોલતો. સામાન્ય રીતે બધા ફોન ઉપાડે છે કે નથી ઉપાડતા? ઓકે, એટલે એ તમે શંકા વિના, એટલે જ્ઞાન ક્રિયાથી વ્યવહાર કરો છો, તમારા પોતાના સ્વભાવમાં રહીને વ્યવહાર કરો છો. ઓકે, હવે કોઈ બી વ્યક્તિ એના સ્વભાવમાં રહે એને કોઈ પ્રોબ્લેમ આવે ખરો? કમલેશભાઈ? હા, ના, નો આવે.
કોઈ ભી વ્યક્તિ એના સ્વભાવમાં એટલે નોર્મલ તમારે એને એ કરવાનું તરત જ જો ફોન પણ છે જ આવા જાવ એનાથી ખબર પડી જાય તમને ઓકે સમજાય કે ના સમજાય હમ આજે ધારકે લોકડાઉન થયું તો મારા 95% અનનોન ફોન આવેલા છે પણ બધા મહાત્મા હતા ને એવી રીતના તો શું કરવાનું મારે તમારે જેમ કરવાનું 95% અનનોન ફોન આવ્યા છે મહાત્માને નથી આવ્યા પછી એ વાત કરે તાર ખબર પડે કે આ મહાત્મા છે ઓકે હમ સમજાય કે નહીં એ અમેરિકા થી આયા છે ઓસ્ટ્રેલિયા થી આયા છે દુબઈ થી આયા છે આ સમજાય ને યુકે થી આયા છે બધે થી આયા છે એક મિનિટ અમને ઇન્ટરરપ્ટ કરું મેં જેમેશ આનંદજી અહીંયા હા શું કહો છો ઇન્ટરરપ્ટ કરું તમને હું ઇન્ટરરપ્ટ કરું તમને એક પ્રશ્ન વચ્ચે પૂછું એક આપ પૂછો પૂછો એક પ્રશ્ન પૂછું વચ્ચે હા આમાં રિલેવન્ટ છે એટલા માટે પૂછું કારણ કે આવો ઘણી વખત અવાજ કટ થાય છે તમારું કનેક્શન નથી બરાબર કમલેશભાઈ WhatsApp માં મેલ આવે છે ઓકે હવે આવે છે બરોબર હા હવે આવે છે હા હવે આમાં શું જેમેશાની ઘણી વખત એવા જે આવે છે મેસેજ કે અમુક પરથી ચાલતા ફોન છે ને અમુક ઠેકાને ત્યાં કે તમારું ઉપાડવા નહીં ઇમિડિયેટલી ત્યાં હેક થાય છે બરાબર જો મેં પોલીસ ડિપાર્ટમેન્ટમાં જ પણ આવેલે છે આવેલા છે આવે છે આવે છે આવે છે ઓકે તો આ બાબતમાં હું શંકાશીલ કહેવાવું કે ન કહેવાવું તો કે આપણે આપણે એ કોઈ જેન્યુઇન આવ્યું છે વાત સમજ્યા કે જેન્યુઇન આવ્યું છે તો ત્યાં ઘડી આપણે કરવાનું છે એ તો વ્યવહાર થયો તમારે ના પણ એ તો ના ના પણ એ તો કે ઉપાડવાનું જ નહીં ઉપાડવાથી તમારે પ્રોબ્લેમ થાય છે મેં તમને ઉપાડવું એવું નથી કીધું એટલે ના ઉપાડવું એવું નથી કીધું આપણે આગળ વધીએ ને તમારે તે ઉપાડવું અને ના ઉપાડવાની વાત કરો છો આપણે હવે આગળ વધીએ ને જય મેસાણ આપણે વિલ નો સ્ટીક હિયર કમલેશાણજી કમલેશભાઈ તમારે વસ્તુ સમજવાનું રહે તમારે ના આપણે આગળ કે અહીંયા કોઈ મતલબ નથી કે કોઈ ભી આવે છે RBI નું આવે છે તેની સૂચના છે બેંક નું આવે છે તો એની સૂચના છે હા વાત સમજાય કે ના સમજાય બરોબર છે હા એની સૂચના છે કે ભી OTP કોઈને આપો ને એની બધી સૂચના છે હા પણ તમારે સત્સંગ આવી રીતે નથી કરવો તમારે ક્રિયા કરવાની એનો મીનિંગ કે આપણે ફોન નહીં ઉપાડવાનો એનો મીનિંગ કે આપણે ફોન ઉપાડવાનો એવો દાખલો ગણી નાખવાનો આપણે બસ આવી રીતનું છે તમે તમારા સ્વભાવમાં એટલે તમને સિક્સ સેન્સ ઉભી થાય કઈ બી વસ્તુ બનવાની હોય એ પહેલા ખબર પડે વાત સમજાય કે ના સમજાય ઓકે હવે હવે સત્સંગ સત્સંગ એક વસ્તુ કમલેશભાઈ સમજવાની છે અહીંયા અહીંયા મિસ ફાયર થાય છે અહીંયા વિષય તમને આપવામાં આવ્યો છે જીવન જીવવાની કળા આર્ટ ઓફ લિવિંગ છે બરોબર એના ઉપર વાત કરવાની છે ને તમે બીજો વિષય લીધો તો હવે મારે શું કરવાનું કે ને હેંગ કર દો બંધ કર દો એવું કરવાનું ના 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 એમને મેં તમને કીધું આ મારે જીવન જીવવાની કળા જ છે ને મારી આ જીવન જીવવાની કળા નથી ઓકે જય સચ્ચિદાનંદ કમલેશભાઈ વી સ્ટોપ હિયર યુ કેન પ્લીઝ સ્ટોપ નેક્સ્ટ લો હરીશભાઈ જોશી હા બોલો હરીશભાઈ અનમ્યુટ કરો હા બોલો હવે જેમી સભી જય સચ્ચિદાનંદ હા જય સચ્ચિદાનંદ હરીશભાઈ બોલો હા મેં આપણે ભગવાનની ભાષામાં કોઈ ન્યાય કરતું નથી અને કોઈ અન્યાય કરતું નથી બરાબર જ્ઞાન કહે છે તેવું ન્યાય ખોરીશ નહીં તો તું મૂર્ખ છે માટે તેનો ઉપાય તપ છે તો તમે તમે સંપૂર્ણ સ્વતંત્ર છો બરાબર છે આ ક્લિપ આવી હતી એમાં તમને થોડું આના ઉપર જરાક સમજાય હા શું શું જાણવું છે તમારે એટલે આજે કહે છે ન્યાય કોઈ ભગવાનની ભાષામાં કોઈ ન્યાય કરતું નથી બરાબર છે કે કોઈ અન્યાય કરતું નથી બરાબર છે તો જ્ઞાન કહે છે કે તું ન્યાય ખોરીશ નહીં
બરાબર છે મૂર્ખ છે એમ માટે તેનો ઉપાય બતાવે છે તપ છે તપ છે બરાબર છે તો તમે સંપૂર્ણ સ્વતંત્ર છો બરાબર છે આ વસ્તુ જરાક આપના મુખેથી સાંભળવી હતી હા શું સાંભળ્યું છે આમાં આ શું કહેવા માંગે છે એમ હા તો કે આ આ તમને આ જે આ વાક્ય છે પણ કઈક થોડું ઘણું સમજાયું કે ના સમજાયું હરીશભાઈ હાજી સમજાયું વાત સમજાય કે ના સમજાય તો કે આ જગત કોઈએ બનાવ્યું છે હા ના રજનીભાઈ ને દીપકભાઈ તો બનાવ્યું જો ને છેલ્લા પાંચ છ મહિનાથી આ તમારે ઇન્ટરનેટ નું બધું કરે છે બધું એટલે એમને બનાવ્યું હશે એ આપણું જગત આ ઓવરઓલ નહી ના હું તમને એટલું જ કહું છું કે આ બનાવ્યું છે એટલે હા કે ના માં જ જવાબ આપવાનો બીજો જવાબ નહીં આપવાનો આ રજનીભાઈ આટલું ગોઠવ્યું છે ને અને દીપકભાઈ ગોઠવે છે એમને બનાવ્યું છે કે કોઈ કરતા હરતા છે આ કામ માટે ખરા હરીશભાઈ કોઈ કરતા હરતા છે અવાજ નથી આવતો હરીશભાઈ હરીશભાઈ બોલો રિસ્પોન્સ આપો રમાકુડ ભાઈ અવાજ થાય છે હરીશભાઈ I think એમને પ્રોબ્લેમ છે ઇઝ નોટ ધેર આજે કે ટાવર ના જ પ્રોબ્લેમ લાગે છે ઓકે આપણે લેટ અસ સી અનધર વન સુમિત્રાબેન જય સચ્ચિદાનંદ જય મેસાનંદજી જય સચ્ચિદાનંદ બોલો સુમિત્રાબેન એક ક્લિપ સાંભળી હતી એમાં છે ને થોડુંક કાઉન્ટર પુલી વિશે સેટ જાણવું હતું વધારે બરાબર છે તો એ સૂત્ર કાઢો તમારે શું છે એમાં કયું છે કઈ જગ્યાએ છે એક વાક્ય પાછું પકડાયું કે આપણે આપણો મત પહેલા મૂકવો નહીં બરાબર છે કારણ કે ચોપડી એ નથી ને એટલે આ પેલું સાંભળ્યું એટલે પાછું યાદ રહેનાર એટલે કેવું એટલે એ પેલું અધૂરું હોય ને તો મને એની લિંક ના મળે એટલે મારે કેવી રીતે એને વિષયને ચાલુ કરવો એ ખબર ના પડે તમારે વાત સમજાય કે ના સમજાય કે આપણે આપણો મત પહેલા નહીં મૂકવાનો એમ એવું કે સામાન્ય રીતે આપણે આપણે આ તમારા પ્રશ્નને થોડો ઉભો રાખીને બીજી રીતે વાત કરું સુમિત્રાબેન હા વાંધો નહીં તો કે આ જીવન જીવવાની કળા તમારે વાત સમજાય કે ના સમજાય હા તો હવે જીવન જીવવાની કળા એટલે જીવન ને સમજવું પડે કે ના સમજવું પડે તો તમને આ જીવન મળ્યું કે ના મળ્યું હા વાત સમજાય કે ના સમજાય એટલે જન્મ થયો એટલે એ જન્મ થયો એટલે જીવન મળ્યું તમારે બરાબર શું કહો છો સુમિત્રાબેન હા મળ્યું એ એ થયો પણ પછી જેવો જન્મ થાય છે તો પછી એ તરત જ એ જીવન જીવવાનો ભાગ આવે કે વે ટુ સ્મશાન તરફનો તમારો આખો રસ્તો જ ખુલ્લો થાય છે એટલે જીવન જીવવાનું ચાલુ થાય પણ એટલે આપણે ઓછું જ થતું જાય હા એટલે જેવો જન્મ થાય છે પણ બીજી ક્ષણે તો વે ટુ સ્મશાન જ થાય છે ને હા એ જ સ્મશાન તરફ સમજાય કે ના સમજાય હવે વે ટુ સ્મશાન છે તમારે હવે એની અંદર જ આખું તમારો ધર્મ કરવાનો છે કે આખું જીવન જીવવાનું છે કે નથી જીવન જીવવાનું હા જીવવાનું છે એમાં જ વાત સમજાય ને પણ હવે તમને આ જીવન મળ્યું પણ પછી આપણા ડે ટુ ડે લાઈફ ના વ્યવહારો જોઈએ તો આપણે ખરેખર મૃત્યુ તરફ જઈએ છીએ કે જીવન તરફ જઈએ છીએ મૃત્યુ તરફ જ જઈએ છીએ તો કે ના મૃત્યુ એટલે સમજવું પડશે કે કોઈ બી વ્યવહાર છે વાત સમજાય ને એ બેલેન્સ સાથે થાય છે કે અનબેલેન્સ થાય છે અનબેલેન્સ થાય છે ને અનબેલેન્સ થાય છે એટલે આપણે આપણા બધા વ્યવહાર જ મૃત્યુ તરફ ના એટલે આપણે જ આપણી જાતને મારીએ છીએ હા બરાબર વાત સમજાય કે ના સમજાય જય એટલે સામાન્ય રીતે તમારા સામાન્ય રીતે તમને દુઃખ થાય કે ના થાય
થાય હવે દુઃખ થાય છે તો શું થયું ખરેખર તો જો તમને જીવન મળ્યું છે તો દુઃખ ના થવું જોઈએ પણ દુઃખ કેમ થાય છે શીખવાનો ભાગ છે ને એ શીખવાનો ભાગ છે ને કે નથી શીખવાનો ભાગ તમારે એ શીખવાનો ભાગ છે એટલે જેવો જન્મ થાય છે પણ પછી આપણે જોઈએ તો સામાન્ય આપણા બધા મન વચન કાયના અંતસ્કરણના બાયસ્કરણના વ્યવહારો મૃત્યુ ના જ હોય છે ક્યાં તો શેષ રે ક્યાં તો વિશેષ રે બરાબર આ સમજે આપણને દુઃખ થાય કે ના થાય તમારે થાય પછી તમારા મન વચન કાયથી બીજાને દુઃખ થાય કે ના થાય થાય આ સમજાય કે ના સમજાય પછી બીજા બધાના દોષો દેખાય કે ના દેખાય દેખાય પછી તમારા કેટલા દોષો દેખાય હવે દેખાય છે ને હવે નથી દેખાતા નહીં જો હવે દેખાય તો મારે કશું બોલવાનું નથી રહેતું એટલે એટલે સામાન્ય રીતે આપણને દોષો આપણા દેખાતા નથી અને સામેના દેખાય છે એટલું જ બોલવાનું હવે દેખાય છે તો પૂર્ણ વિરામ થઈ ગયું મારે કશું બોલવાનું નથી રહેતું અત્યારે જીવન જીવવાની કળા અને આ પ્રાપ્ત સંયોગ જે કાઉન્ટર વેટ ની વાત કરવી છે એ તમને અહીંયા સમજાવવા માંગુ છું સુમિત્રાબેન વાત સમજાય કે ના સમજાય એટલે સામાન્ય રીતે આપણને બીજાના દોષ દેખાય છે આપણા દોષ નથી દેખાતા તો આપણે જીવતા છીએ પણ આપણે આપણી જાતને જ મારીએ છીએ કે કોઈ આપણને મારે છે આપણે આપણી જાતને જ મારીએ છીએ આપણે દુઃખી થઈએ છીએ તો આપણે દુઃખી કરીએ છીએ તો આપણે આપણી જાતને જ મારીએ છીએ કે કોઈ આપણને મારે છે કુદરત તમને આ જે કર્મ ની નિદ્રા કરવા માટે તમારો જન્મ આખો થાય છે પણ આપણું જેવું આપણી સમજણ ઉભી થાય છે તો ક્યાં ને ક્યાં આપણે આપણી પોતાનો જ વ્યવહાર બધો મૃત્યુ તરફ નો છે બરાબર એસ વિશેષ રહે કે ના રહે હા એ જ રહે હવે તમારે તમારા કોઈ પણ વ્યવહારમાં મત ઉભો થાય કે ના થાય થાય ને ખાલી મત જ ઉભો થાય કે મતભેદ પણ ઉભો થાય મતભેદ પણ થાય પછી ખાલી મતભેદ જ ઉભો થાય કે મનભેદ પણ થાય એ પણ થાય ખાલી મનભેદ જ થાય કે તનભેદ પણ થાય એવું થાય તો પછી આર્ટ ઓફ લિવિંગ આ તમારું જીવન જ ક્યાં રહ્યું તમારે તમને જે જન્મ મળ્યો છે એમાં આપણે જીવન જ કપ્પું જીવન જીવીએ છીએ ભગવાન મળ્યા ને તમને જ્ઞાન મળ્યું એટલે તમને સજીવન કર્યા સમજાય આપણે રોંગ બિલીફ ને રાઈટ માનતા હતા અને રાઈટ બિલીફ ને રોંગ કહેતા હતા દાદા ભગવાને જે મારું નામ સુમિત્રાબેન છે એની જગ્યાએ હું સુમિત્રાબેન છું મારું નામ સુમિત્રાબેન છે એટલે તરત જ મૃત્યુ થાય છે તમારું મરી જ રહ્યા છો તમારે એટલે જે કર્મ ની નિજરા કરવાનું એ તો નથી થતી પણ નવા કર્મ બંધ પાડીએ છીએ આપણે બધા બરાબર એટલે પછી ઘાસડી બંધ કર્મ બધા ઉભા થઈ જાય કે ના થઈ જાય થઈ જાય ઉભા થઈ જાય એક જ વ્યવહાર તમારો કોઈ બતાવો મને થયો જે કરો નથી થયો એટલે આ જે તમે બોલો એ કરે એટલે આ એક પ્રકારનું આલોચના પ્રતિક્રમણ લાઈવ થાય છે હવે થાય છે ને હવે નથી થતું એ એમાં પકડાતા નથી વાત સમજાય કે ના સમજાય એટલે આ મત ઉભો થાય છે મતભેદ ઉભો થાય છે મનભેદ ઉભો થાય છે તનભેદ ઉભો થાય છે વાત સમજાય કે ના સમજાય એટલે આખું આખું આપણું અણુ પરમાણુ શ્વાસ ઉચ્છવાસ અસ્થિ મજ્જા ને બ્લડ માં આવું છે એ સમજવું પડે કે ના સમજવું પડે એ સમજવું પડે એટલે હવે આપણે આ જીવન જીવવાની કળા એટલે આર્ટ ઓફ લિવિંગ તો હવે આપણે તો દાદા એ આપણને આખું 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 આપણે સાયન્ટિફિકલી વિઝન આપ્યું કે ના આપ્યું આપ્યું
આખો વ્યવહાર થાય ને તેમ છતાં કર્મ બંધ ના પડે. હા સમજાય ને, અને એ કર્મ બંધ ના પડે એટલે આખો આત્મા નો ભાગ માં રહે અને આત્મા માં રહીએ તેમ છતાં વ્યવહાર થાય. એટલે આખું આમ કે ને કે પેલું કે કાદવ માં રહેવા છતાં જલ કમલવત રહેવાય. પણ એ સત્સંગમાં તમારે જે પૂછે એનો ઓબ્જેક્ટિવ પ્રશ્ન પૂછ્યો છે એ રીતે જવાબ આપવાનો છે, વિગત કશું નથી આપવાનું. બરાબર. પેલા થતું તું હવે નથી થતું, પેલા થતું તું હવે થોડું થોડું સુધર્યું તો મારે કોની જોડે વાત કરવી, થોડા થોડા સુધરે જોડે વાત ના થાય. સાચી વાત. સમજાય ને સુમિત્રાબેન, વાત સમજાય કે ના સમજાય? તો અહીંયા બાય રિલેટિવ પણ થી સુમિત્રાબેન છું, બાય રિયલ પણ થી શુદ્ધાત્મા છું, જગત ની ચિંતા વ્યવસ્થિત શક્તિ કરતા એને બહુ મોટા મોટું કાઉન્ટર વેટ આપ્યું કેવાય. બરાબર. વાત સમજાય કે ના સમજાય? આ ઉત્તમ પ્રકારની જીવન જીવવાની કલા તમને દાદા ભગવાને આપી દીધી. સંસારમાં રહેવા છતાંય અસંસારી થઈ ગયા. બધા તમને સંસારી કહેશે તેમ છતાં તમે સંયમી થઈ ગયા. હા સમજાય ને, દેહમાં હોવા છતાંય વિદેહી થઈ ગયા. મિત્રબેન વાત સમજાય કે ના સમજાય? એટલે તમને ખબર પડી ને, જે જે મારું નામ સુમિત્રાબેન ને હું જ સુમિત્રાબેન છું, હું જ કરતા છું, એનું બેલેન્સ કર્યું એટલે કાઉન્ટર વેટ મૂક્યું. બાય રિલેટિવ પણ થયું સુમિત્રાબેન છું, બાય રિયલ પણ થયું શુદ્ધાત્મા થયું, જગત ની અંતર વ્યવસ્થિત શક્તિ કરતા છે, એ કાઉન્ટર વેટ મૂક્યું. એટલે સુમિત્રાબેન નો વ્યવહાર કરવા છતાંય તમારો આત્માનો ભાગ ખંડિત નથી થતો. બરાબર. અને આત્મામાં રહેવા છતાંય તમારા સુમિત્રાનો સુમિત્રાબેન નો વ્યવહાર ખંડિત નથી થતો. સુમિત્રાબેન વાત સમજાય કે ના સમજાય? એટલે એને એને એક બહુ સ્થૂળ દાખલા થી સમજાવો હવે તમને. સુમિત્રાબેન ધારો કે તમે બે જણા છો ઘરમાં, બરાબર છે? એટલે ઘર એ રીતનું તમારે હોય અને બધી વસ્તુ પણ એ રીતની હોય કે ના હોય? તમારે ઘરમાં તમારે 40-50 મહેમાન આવી ગયા ને ચા બનાવવાની હોય તો પેલું ઘર તો નાનું, એટલે માળિયામાં ખાણ તમારે મૂકી હોય તો પછી તમારા સાહેબ ને કહો કે ના કે માળિયા માંથી ખાણ ઉતારી આપો. પછી માળિયામાંથી ખાણ કેવી રીતે ઉતારી આપે એ તમને સુમિત્રાબેન? એ તો ટેબલ પડીને જ ઉતારવી પડે. ટેબલ હોય કે સીડી હોય કે ના હોય. હવે જો જયારે વ્યવહાર નતો ત્યારે તમે તમારે બે પગ જમીન ઉપર હતા, એટલે તમે તમારા પોતાના સ્વભાવમાં હતા. બરાબર. સાચું ને, એટલે આત્મામાં હતા. સાચું ને, હવે આ વ્યવહાર આવ્યો તમારે, વાત સમજાય કે ના સમજાય? તો પછી બે પગ તમે ટેબલ કે સીડી ઉપર ઊંચા કરો છો. આત્મામાં રહો છો, વાત સમજાય કે ના સમજાય? અને એક પગ તમે ઉપર કરો છો સ્થિતિ સાથે ગતિ, એટલે આત્મામાં રહીને આખો વ્યવહાર તમારો થાય છે. બરાબર. સીડી ઉપર પગ મૂક્યો એટલે ત્યાં ગાડી સ્પષ્ટ થી ખબર પડે કે સબ સલામત હે. બરાબર. એટલે પેલો સ્થિતિ વાળો પગ છે એ ગતિ કરવા માંડે તમારે. બરાબર. વાત ને, અને ગતિ વાળો પગ તમારે સ્થિર થાય તમારે. બરાબર. કાઉન્ટર વેટ, વાત સમજાય કે ના સમજાય? સમજાય. રિલેટિવ પણ થી સુમિત્રાબેન છું, બાય રિયલ પણ થી શુદ્ધાત્મા છું, તમારા જગત ની અંદર વ્યવસ્થિત શક્તિ, જગત બહુ મોટા મોટું કાઉન્ટર વેટ છે. તમને આર્ટ ઓફ લિવિંગ એટલે આ જીવન જીવવાની કળા તમને આપી દીધી. એક અવતારે કે બે અવતારે મનુષ્ય જીવન સાર્થક થઈ જાય સુમિત્રાબેન. સમજાય કે ના સમજાય? તમારો આ નિશ્ચય સાથે વ્યવહાર થયો અને વ્યવહાર સાથે નિશ્ચય થયો તો હવે મત ઉભો કેટલો થશે? મતભેદ કેટલો ઉભો થશે? મનભેદ કેટલો ઉભો થશે? તનભેદ કેટલો ઉભો થશે? એ પણ બિલકુલ ના થાય. તો કે શંકા કુશંકા આશંકા કેટલી ઉભી થશે? બિલકુલ ના થાય. જગતમાં ગમે તેટલું તોફાન ને ગમે તેટલું બધું થતું હશે એમાં તમને ભય શંકા આકુરતા વ્યાકુરતા કેટલી ઉભી થશે? ના થાય, બિલકુલ ના થાય.
બોલો આવું છે આ દાદા ભગવાન નું જીવન જીવનની કળા તમને આપી દીધેલી છે હવે તમારી વારે વાર છે સુમિત્રા બેન અદભુત અદભુત બહુ સરસ થયું કે ના થયું સમાધાન થઈ ગયું 100% હા પૂછો આપણે જે સુંદર વાત કરી કે આ સ્વભાવમાં રહીને વ્યવહાર કરવાથી જે શેષ વિશેષ વાળા વ્યવહારો ના રહે એ બધા ક્લિયર થઈ જાય એ બહુ જ સુંદર વાત છે તો આજે આપણે 5 આજ્ઞા પૂર્વક વ્યવહારમાં ગોઠવણી કરીએ છે કે પહેલા કોઈ સામે કરતા દેખાઈ જાય છે વ્યવહારમાં વ્યવસ્થિત શક્તિ કરતાનું આપણે મૂકીએ છે ફરી એની સામે એ જે કાઉન્ટર પુલી આપણે કીધું કે કાઉન્ટર પુલી છે તો કાઉન્ટર પુલી નો પહેલી વાર જ આવો અર્થ ખબર પડી કે આ આજ્ઞા પૂર્વક વ્યવહાર એ કાઉન્ટર પુલી છે મોટા મોટું બહુ સુંદર ફોટ છે આ બહુ મોટા મોટા આ કાઉન્ટર પુલી જે વાત કરી પણ મારે જરા વિષયની બીજી રીતે લઈને કરવું પડતું વાત સમજ્યા ને કે અમુક કાઉન્ટર પુલી લેડીઝો અમુક વ્યવહારમાં ના હોય એટલે પાણીનો પંપ હોય ને મોટર હોય ને એમાં પુલી નાખતા પણ એ બધી વસ્તુ ના સમજાય એટલે મારે પછી તકલીફ પડી જાય તમારે વાત સમજાય કે ના સમજાય બરાબર એ આ 5 આજ્ઞા એ આખું આ વ્યવહાર સાથે નિશ્ચય થાય છે ને નિશ્ચય સાથે વ્યવહાર છે એટલે એટલે જ કે 5 આજ્ઞા એ દાદા ભગવાન છે 5 આજ્ઞા એ જ મહાવીર છે ને 5 આજ્ઞા એ તમે પોતે છો પણ દાદા એ ક્યાંય ક્રિયા નથી આપી આ વસ્તુ સમજવાનો ભાગ છે તમારે એટલે તમારે અત્યારે બી જ્ઞાન લીધા પછીના ચારિત્રમોના વ્યવહાર જો ને તો તમને બધું લાગે કે હું ક્યારે જન્મવાનો જ નથી મૃત્યુનો ભાગ જ આખો આપણે આરાધીએ છીએ હવે મત ઉભો થાય મતભેદ ઉભો થાય મનભેદ ઉભો થાય તનભેદ ઉભો થાય એ શું થયું તમારે સમજણ દાદાની સમજણ પ્રમાણે ની સમજણ ફિટ નથી થઈ એટલે આ સમજાઈ ગયું કે ના સમજાઈ ગયું તમારે જી બહુ સરસ વાત નીકળી આ કેટલી મોટી જીવન જીવવાની કળા દાદાએ આપણે આપી કે ના આપી તમારે હા એટલે દાદાએ આપણને આપણા સ્વરૂપમાં એટલે સજીવન કર્યા હા ને ને એ ક્યારે મરે નહીં ને જન્મે નહીં એવા અને કર્મ બંધ પણ ના પડે તમારે સમજ્યા કે નહીં હવે વ્યવહારમાં તમારે એક અવતારના મૃત્યુના હિસાબે ડોક્ટર પાસે જાઓ છો ને ડોક્ટર ને તમે સિન્સિયર રહો છો હા એક અવતાર ના મૃત્યુ પ્રમાણે પણ તમે તમારા પ્રમાણે ચાલો છો સ્વચ્છતાથી ચાલો છો એના આધારે પલે પલે મૃત્યુ છે તેમ છતાં હજી દાદાને સિન્સિયર રહેવાતું નથી દાદાએ કોઈ પણ પ્રકારની ક્રિયાકાંડ કે વિધિ વિધાન આપ્યું નથી મનીષાબેન વાત સમજાય કે ના સમજાય તેમ છતાં આપણે ક્રમિક માણસો છે એટલે કઈ પણ રીતે વિધિ વિધાન કે ક્રિયાકાંડ વાળું ગોઠવી દઈએ એનો મિનિંગ થયો કે હવે આપણે આમ 5 આજ્ઞામાં રહેવાનું ભાઈ મેં રહેવાનું કીધું જ નથી વાત સમજાય ને તમને તમારી રોંગ બિલીફ ઉડી ગઈ એટલે રાઈટ બિલીફ એટલે એ જીતી દેખાયું એટલે જે અજ્ઞાન ક્રિયામાં કરતા હતા એમાં તમે નીકળી ગયા અને જ્ઞાન ક્રિયા ના કરતા થઈ ગયા બીજું થયું કે તમારે એટલે વસ્તુ તો સમજવી પડશે કે નહીં સમજવું પડે હા સમજવી તો જીવન જીવનની કળા પણ ધારો કે તમને આવડું મોટું જગત દેખાય છે શું કહો મનીષા બેન હા આવું મોટું જગત દેખાય કે ના દેખાય દેખાય પણ જેમ અનુભવ કરતા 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 જ્ઞાની પુરુષને આવડું મોટું જગત આવડું મોટું દેખાય છે કે ખાલી તત્વ અને અતત્વ બે જ દેખાય તત્વ અને અતત્વ બે જ દેખાય રિલેટિવ ને રિયલ કે બીજું કઈ દેખાય રિલેટિવ ને રિયલ આ 6 તત્વો ના સંમેલન ના આધારે જ આવડું મોટું જગત છે ને
જગત ની અંદર શક્તિ કરતા છે, વાત સમજાય કે ના સમજાય? તો તમને તત્વ ને અતત્વ તમને બે આપી દીધું, આવડું મોટું જગત તમારે કેટલું અંશ જેટલું થઈ ગયું? બરાબર. કેલિડોસ્કોપ બનાવતા હતા બોબિન લઈને, અને એની અંદર બધું નાખીએ, પેલું પેપર હતું, બટર પેપર હોય, બધી વસ્તુ કરીને કાચની કરીને, હવે એક કાચને એ પેલા બોબિન ને ફેરવીએ કેલિડોસ્કોપ ને, તો અલગ અલગ ડિઝાઇન દેખાય કે ના દેખાય? દેખાય. શું કહો છો? હા, અલગ અલગ ડિઝાઇન દેખાય. હવે ડિઝાઇન લેવા જઈએ ને એને તોડીએ તો ડિઝાઇન મળે કે ખાલી કાચ જ મળે? ખાલી કાચ ના ટુકડા જ મળે. કાચ એ તત્વ થયું અને ડિઝાઇન એ અવસ્થા થઈ, એ રિલેટિવ થયું, ના રિયલ થઈ ગયું. બોલો, આવડું મોટું જગત આટલું દાદા આટલું નાનું બનાવી દીધું. બરાબર. તો હવે તમને કેટલા મત ઉભા થશે? નહીં ઉભા થાય. કેટલા મતભેદ ઉભા થશે? નહીં ઉભા થાય. કેટલા મનભેદ ઉભા થશે? નહીં ઉભા થાય. કેટલા તનભેદ ઉભા થશે? નહીં ઉભા થાય. કેટલી શંકા કુશંકા આશંકા થશે તમને? નહીં જ ઉભો થાય. કે આટલા જ વસ્તુમાં તમે નિરંતર તમારા સ્વભાવમાં આવી ગયા કે ના આવી ગયા? હા, આવી ગયા સ્વભાવમાં. હવે આજુબાજુ બધું જ લોકો મૂર્ખ બનશે, લૂંટાશે, બધું થશે, પણ કોઈ તમને તમારો વાળ વાંકો કરી શકશે ખરા? ના ના. કારણ કે તમે દરસલ તમારા સ્વભાવમાં આવી ગયા. બરાબર. વાત સમજાય કે ના સમજાય? હા હા. બધા લૂંટાશે ને બધા છેતરાશે. બરાબર. પણ તમારી પાસે આવતા એને ઝાડ લાગશે, એ કશું કરી નહીં શકે કે કરી શકશે? નહીં કરી શકે. શું કહો છો? નહીં, નહીં કરી શકે. નહીં, કશું નહીં કરી શકે. તો હવે આ નિર્ભય નિસંગ થયા, તો હવે આ જગત ની અંદર બધું ચાલે, જેમાં ક્યાં કઈ શંકા કુશંકા કરવા જેવી છે? બરાબર. હવે આ મન વચન કાયાનું જગત છે, એમાં જે આ આડાઈઓ છે, શંકા કુશંકા છે, એ બધી પણ એ પેલી અવસ્થાના ભાગ રૂપે કેલિડોસ્કોપમાં થતી ડિઝાઇનોમાં છે. અને કેલિડોસ્કોપનો દ્રષ્ટાંત આપ્યો એટલે જ્ઞેય થઈ ગયા. હા, કારણ કે કાચના ટુકડાની ડિઝાઇન દેખાતી, પણ લેવા ગયા તો કાચના ટુકડા છે, એટલે જ્ઞેય થઈ ગયું. તમે જ્ઞાતા થઈ ગયા, એ દ્રશ્ય થઈ ગયું, તમે દ્રષ્ટા થઈ ગયા. બરાબર. હવે ક્યાં આ જીવન જીવવાની કળા તમારા હાથમાં આપી દીધી. ના, પણ હજી બી શ્રદ્ધા કે વિશ્વાસ નથી બેસતો આપણને. બરાબર. સમજાય કે ના સમજાય? પણ પેલું પોઝિટિવ રહેવું અને મોટિવેશનલ બધા પ્રોગ્રામો જવા નામ કરવા, પણ એમાં તો ઇમોશનલ કરે છે તમને. એટલે મોટિવેશનલ પ્રોગ્રામમાં જુઓ કે કેટલો ઊંચો નીચો થતો હોય છે તમારે. હવે ઊંચો નીચો થતો હોય એમાં કેટલું તમે આગળ વધવાના છો તમે? બરાબર. અને દાદા તો આમ નદી વહેતી એવી રીતે વાત મૂકી દે છે, પણ પકડાય નઈ ને, કારણ કે દાદાને આમ થઈ જશે ને તેમ થશે, ભો ભડકાટ જ નથી, પણ એ નિમિત્તે વાત નીકળી દીધી, પકડાઈ ગઈ તો બરાબર છે ને, કે કશું નહીં તમારું. શું કહો છો મનીષા બેન? બરાબર બરાબર. હવે આપણે પોઝિટિવ એવું આવ્યું કે આ તમારી આ કેલિડોસ્કોપ ના દ્રષ્ટાંતથી સમજ પડી ગયું કે ના સમજ પડી ગયું? ના ના, સમજણ પડી. આવડું મોટું અનંત અજ્ઞેયોને આટલું નાનું કરી દીધું તમારે. હા, દ્રવ્ય કરીને સંપૂર્ણ શુદ્ધ છું, સર્વાંગ શુદ્ધ, નિજ તત્વ કરીને સંપૂર્ણ શુદ્ધ છું, સર્વાંગ શુદ્ધ. આ ગપુ નથી, પણ આ તમને આ જીવન જીવવાની કળાનું સાયન્સ સમજાય તો પછી આ શબ્દમાં ચેતનતા આવે. દાદાની ચેતનતા છે, દાદાના આત્માને સ્પર્શેલી આ જ્ઞાન ચરણ વિધિ છે, એટલે એ આવે છે. પછી આ સત્સંગ દ્વારા આખું તમને રિયલાઇઝેશન થાય, પછી આ વાક્ય બોલે તો તમારા પોતાના આત્માને અનુભવની વાણીના સ્પર્શીને નીકળે, પછી એના ફળ જુદા મળે તમારે. બહુ સરસ. બરાબર. મનીષા બેન વાત સમજાય કે ના સમજાય? હા હા, સુંદર. સમાધાન થયું કે ના થયું? હા હા હા, એકદમ. આવી રીતે એક એક ચરણ વિધિ ના જ્ઞાન વાક્યો જે દાદાના અનુભવના છે, એ મારા સ્વભાવમાં બેસીને મારા ખુદના અનુભવના બને તો મારું કામ બને.
કે આ જે સત્સંગ ગોઠવે છે દીપકભાઈ ને રજનીભાઈ એ તમે એને બરાબર બહુ ધ્યાનથી આપણે હજી બી કઈ બી જવાબ નીકળે એટલે પછી એને આપણે પોઝિટિવ રહેવાનું આપણે આમ કરો ના એવું નથી એ વાર્તાલાપમાં જ એ જ્ઞાન ક્રિયા ના કરતા ને અજ્ઞાન ક્રિયા ના કરતા નું ભાગાકાર ગુણાકાર થઈ જાય છે પેલી પૂર્વ ની સમજણ જે લાવેલા છે ને કરવાપણા વાળી એ કર્મપણા વાળો પાર્ટ જે છે ને તે આખી વસ્તુ માંથી એવું કશું એક્સપેક્ટ કરેલા છે બુદ્ધિપૂર્વક એટલે આ ગરબડ છે એટલે આનું સમાધાન જે ના એવું નથી એવું નથી આપણે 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 આપણો આપણો નેચર જ જે પ્રકૃતિ નો ગુણધર્મ જ હરીફાઈ નો સ્પર્ધાવાળો છે હા હું આમ સમજી લઉં આમ પૂછી લઉં આમ કરી લઉં ફલાણું કરી લઉં ઢીકણું કરી લઉં પાછળ જાય ને બરાબર પાછળ જાય ને એટલે પછી એમાં પછી એ બધા ઉતાવળે આંબા પકાવવા જાય તો પછી એમાં બફાટ થઈ જાય આપડે છૂટું પાડવાનું ના ભાઈ છૂટું પડી ગયું મને મને હમણાં બે દિવસ પેલા કોઈ નો ફોન હતો છૂટું પાડવાનું મેં આપડે લાકડું લઈને કરવતી લઈને બે છૂટું પાડી મેં એવી રીતે છૂટું પાડવાનું દાદા એ નથી કીધું વાત સમજાય કે ના સમજાય વ્યવહાર આવ્યો એટલે તમે સ્થિરતાથી એટલે સ્ટેબિલિટી સાથે મોબિલિટી કરો છો હા મોબિલિટી સાથે સ્ટેબિલિટી કરતો એને છૂટાપણું કહેવાય હા આપણે તો છૂટાપણું એટલે સ્ટેબલ જ રહેવાનું તો મોબિલિટીનો વ્યવહાર તો ઉભો રહ્યો છે ચારિત્રમોનો હા તો વ્યવહાર કરવા દઈએ છીએ તો સ્ટેબિલિટીનો ભાગ ઉડી જાય છે તમારે એક્ઝેક્ટલી તો મોબિલિટી સાથે સ્ટેબિલિટી જોઈએ અને સ્ટેબિલિટી સાથે જ મોબિલિટી જોઈએ એને છૂટાપણું કહેવાય દાખલા છે બધા શાસ્ત્રો માં દાખલા છે ગત સુકુમાર નો દાખલો છે કે નહીં માથે પેલી સગડી અગ્નિ ની લગાડી દીધી પણ મોક્ષ ની પાઘડી લીધી આખો આ દાખલો છે બધી વસ્તુ પણ એ ક્રમિક નો છે અને આપણે તો એટલે એ રીતે દાખલો નથી ગણવાનો આપણી પાસે તો દ્રષ્ટિ જ આપણી નિર્મળ દાદા એ દ્રષ્ટિ કરી આપી છે બરોબર છે તો તમારે પ્રશ્નોત્તરી ને થોડો અભ્યાસ કરવો પડે જી તો પછી એ રીતના પ્રશ્નોત્તરી થાય તો પછી એની સિક્વન્સ એવી બને તો ફટફટ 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 ક્લિયર થઈ જાય બધી બહુ સરસ વાત નીકળી બહુ સરસ કીધું હા મોબિલિટી સાથે સ્ટેબિલિટી સ્વભાવમાં રહીને વ્યવહાર અને આ આજ્ઞાવાળી કાઉન્ટર પુલી કેલિડોસ્કોપ બધું આખું જ્ઞેય જ્ઞાતાનું સંબંધ આખું બહુ જ બહુ જ કામ લાગે એવું બહુ જ બહુ જ સુંદર થેન્ક યુ સો મચ થેન્ક યુ સો મચ જય સચ્ચિદાનંદ દીપ્તિબેન ચોક્સી હા બોલો દીપ્તિબેન મેં એક ક્લિપ સાંભળી નથી હજુ આજે પાંચ આજ્ઞામાં રહીને શું કહો છો દીપ્તિબેન પાંચ આજ્ઞામાં રહી અને જીવન જીવવાની કળા શીખવી છે જીવન જીવવાની કળા શીખવી છે એ તો પછી આ દાદાએ આપ્યું છે જ્ઞાન બરાબર નથી એવું થયું એનો મીનિંગ ના બરાબર જ છે સરસ છે જે આપ્યું છે કરો ને બીજું ક્યાં કરવાનો ભાગ રહ્યો તમારે બીજું તો સમજવાનો ભાગ છે તમારે ઓકે હવે તમારો જે વ્યવહાર આવતો હતો એ પેલા દીપ્તિબેન ની દ્રષ્ટિ ના આધારે કરતા હતા હવે વ્યવહાર આવે છે તો દાદા ની પાંચ આજ્ઞા ની દ્રષ્ટિ થી વ્યવહાર કરો એટલે જીવન જીવવાની કળા આવી ગઈ તમારે એની અંદર અલગ કરવાનું કશું નથી રહેતું તમારે બરાબર વાત સમજાય કે ના સમજાય હા બરાબર પેલા દીપ્તિબેન ની દ્રષ્ટિ થી કરતા હતા હવે દાદા ની દ્રષ્ટિ થી કરવાનો ભાગ રહ્યો તમારે બરાબર
હવે દાદાની દ્રષ્ટિ પણ તમારો મને વ્યવહાર બધો બતાવશો તો ખબર પડશે કે કેમનું છે કે શું છે બધી વસ્તુ, તો પછી કેવી રીતે બધી વસ્તુ કરવાનું ભાગરત માં. હા એટલે હું તો જ્ઞાન દાદાનું જ્ઞાન લીધું પછી હું એકલી જ રહું છું. બરાબર છે. અને ફાઇલો બધા સાથે સારું છે અને સારો વ્યવહાર છે. બરાબર છે. એમાં તો કોઈ નથી પણ કવિરાજ નું પદ છે ને કે સંસાર એ સ્વાર્થ છે એમ. એમ શરીરે આપણું શરીર એ પણ સ્વાર્થ જ છે ને એમ. બરાબર છે. તમે દીપ્તિબેન એકલા છો? હું ને દાદા બે. મને તો એકલા નથી લાગતા, તમે તો અનંત લાગો છો. અનંત તો છું, બધી ફાઇલો છે તો બધી ફાઇલો ઈઝી છે દાદાના જ્ઞાન પછી. તમે જે ફાઇલ કહો છો ને દેખાય એને જ ફાઇલ કહો છો પાછળ ને એને, એટલે ખાલી સ્થુલ ફાઇલ કહો છો પણ સૂક્ષ્મ પણ ફાઇલ હોય, સૂક્ષ્મતર પણ ફાઇલ હોય, સૂક્ષ્મતમ પણ ફાઇલ હોય. અને હું નિશ્ચય થી બોલી નાખ્યું કે હું એકલી છું, એટલે આમાં ક્યાં દાદાની જ્ઞાન આજ્ઞા વપરાય બધી. તમે સાધન નો ઉપયોગ સદઉપયોગ તો તમારી પાસે દ્રષ્ટિઓ તો કરી શકો એકલા, એનાથી ના થાય. એમાં દાદા ભગવાન ની દ્રષ્ટિઓ તો તમે સદઉપયોગ કરી શકો, બાકી બીજી ગમે તેટલા એવા તો કેટલા બધા એકલા જ છે. હા આ સમજાય ને. પણ કોઈએ સમય નો સદઉપયોગ કર્યો નથી. હા એ કેવી રીતે કરવાનો? એ કરવાની તમને દાદા આપી દીધું છે, બીજું કઈ કરવાનો ભાગ જ નથી રહેતો. હા તમને દાદા એ ના આપ્યો તો હું તમને આપું તમારે. આ સમજાય કે ના સમજાય? બરાબર. દાદા ભગવાને તમને બધું આપી દીધું છે તો બરાબર નથી લાગતું એવું છે? ના ના દાદાનું જ્ઞાન બરાબર નથી એવું છે દીપ્તિબેન? ના એવું નથી, સજે શંકા નથી. તો પછી તો બીજું આપવાનો ક્યાં ભાગ રહ્યો? હા તો સજે શંકા નથી તો પછી તમે માર્ગમાં જ છો. બરાબર. સમજાય કે ના સમજાય? શંકા હોય તો બરાબર છે તમારે. દીપ્તિબેન વાત સમજાય કે ના સમજાય? હા સમજાય સમજાય. કશું હવે આપણે કોઈની પાસે લેવાનું કે આપવાનો ભાગ નથી, તો જે આપવાનું હતું એ દાદા આપી દીધું. હા અને જે લઈ લેવાનું તો લઈ લીધું છે. હવે તમારે દાદા એ જે કીધું છે એ પ્રમાણે આપણે બધું સમજ કરવાનો છે ભાગ છે. બરાબર. કોઈની પાસે આપવાનું નથી અને કોઈની પાસે લેવાનું પણ નથી. હા અને હજી આની આજ ભાષા રાખશો, મને આપો અને મારે લેવાનું છે તો દાદાની આજ્ઞા ચૂકાય છે. ના ના નહીં, હવે ધ્યાન રાખીશ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. જમેશાજી આપણે હવે એક પદ લઈએ પછી આપણે મહેન્દ્રજી ને સાંભળીએ. બરાબર. હા બરાબર છે. આપણે ભરતભાઈ સતયુગમાં જાદુ કરી સુરતાલો એ મધુ કઈ કઈ છે? સીડી નંબર તમે કીધું? 8 નંબર. 8. ઓકે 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 ફાઇન. આજનો આપણો ટોપિક છે આર્ટ ઓફ લિવિંગ. આર્ટ ઓફ લિવિંગ વાણી, વર્તન, વિવેક એ બધું આની અંદર આવી જાય. ઘરમાં હોય કે બારે, એવરીવેર એપ્લિકેબલ.
કરેક્ટ જે મે ચાનજી તમે ફોલો કરશો હા ફોલો કરીશ ઓકે બાય જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ सत जुग मा जाजु करी सुर ताल हो या मधुर सत जुग मा जाजु करी सुर ताल हो या मधुर कड़ जग मा खोटी आश नोय राखवी कड़ जग मा खोटी आश नोय राखवी कड़ जग मा टेर टेर बेसूरा बैंड होए कड़ जग मा टेर टेर बेसूरा बैंड होए आपने तो पिपोड़ी ने समझी ने वगाड़वी आपने तो पिपोड़ी ने समझी ने वगाड़वी सत जुग मा जाजु करी सुर ताल हो या मधुर सत जुग मा जाजु करी सुर ताल हो या मधुर प्रकृति स्वभाव रसे तुंड तुंड मति भिन्न प्रकृति स्वभाव रसे तुंड तुंड मति भिन्न बीजाने जीताड़ी पोते बाजी हारवी बीजाने जीताड़ी पोते बाजी हारवी वाद ने विवाद थी अहंकार दाजे छे वाद ने विवाद थी अहंकार दाजे छे टसर ताप वधे त्यारे जीवड़ी बंद राखवी टसर ताप वधे त्यारे जीवड़ी बंद राखवी सत जुग मा जाजु करी सुर ताल होय मधुर सत जुग मा जाजु करी सुर ताल होय मधुर पोते मान्यो तेज सचो करवाने फरे लोक पोते मान्यो तेज सचो करवाने फरे लोक तमे सचा कही ने हये समतारा कवि तमे सचा कही ने हये समता धारवी राम डोल संगे बोंगो परदेसी ताल जोड़े राम डोल बोंगो संगे परदेसी ताल जोड़े आपने ये ताल देवा ताड़ियों वगाड़वी आपने तो ताल देवा ताड़ियों वगाड़वी सत जुग मा जाजु करी सुर ताल होये मधुर सत जुग मा जाजु करी सुर ताल होये मधुर उपाधि ना म्यूजियम पेशिया पछी शुभो उपाधि ना म्यूजियम पेशिया पछी शुभो फरजियात व्यवहार देखभाल राखवी फरजियात व्यवहार देखभाल राखवी त्रियोगे कुमेड़ वाड़ो कड़ियुगी संयोग होए त्रियोगे कुमेड़ वाड़ो कड़ियुगी संयोग होए देश ते वो वेश धारी बुद्धि ना लड़ावी देश ते वो वेश धारी बुद्धि ना लड़ावी सत जुग मा जाजु करी सुर ताल होय मधुर सत जुग मा जाजु करी सुर ताल होय मधुर दूध मासा करनी जेम वृत्ति होये समाधानी दूध मासा करनी जेम वृत्ति होये समाधानी त्यारे शोभे घरनु बैंड गर्भ गोड जानवी त्यारे शोभे घरनु बैंड गर्भ गोड जानवी समझू समझे सान मने गदेड़ा ने दपना
સમજુ સમજે સાન માને ગધેડા ને ડપણા પારકી મશીનરીમાં આંગળી ન ઘાલવી પારકી મશીનરીમાં આંગળી ન ગાલવી સતજુગમાં જાજુ કરી સુરતાલ હોય મધુર સતજુગમાં જાજુ કરી સુરતાલ હોય મધુર પ્રતિષ્ઠિત વિસંવાદ બાળે છે જીવને પ્રતિષ્ઠિત વિસંવાદ બાળે છે જીવને તત્વદ્રષ્ટિ ઉપયોગે સુરીલ વસ્તુ ન્યાળવી તત્વદ્રષ્ટિ ઉપયોગે સુરીલ વસ્તુ ન્યાળવી કોઈ ની એ પ્રકૃતિને કોઈ સુધારી ન શકે કોઈ ની એ પ્રકૃતિને કોઈ સુધારી ન શકે આપણે જ આપણી જાતને સુધારવી આપણે જ આપણી જાતને સુધારવી સતયુગમાં જાજુ કરી સુરતાલ હોય મધુર સતયુગમાં જાજુ કરી સુરતાલ હોય મધુર કડ જગમાં ખોટી આશનો ય રાખવી કડ જગમાં ખોટી આશનો ય રાખવી કડ જગમાં ઠેર ઠેર બેસુરા બેન્ડ હોય કડ જગમાં ઠેર ઠેર બેસુરા બેન્ડ હોય આપણે તો પીપુડીને સમજીને વગાડવી આપણી ટોપી પૂરીને સમજીને વગાડવી જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ આપણે મહાત્મા હવે આપણે ક્વેશ્ચન મહેન્દ્ર આંજી સાથે આપણે વાતચીત કરીએ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ મહાત્મા બોલો ક્વેશ્ચનો બોલો મહાત્મા મહાત્મા થોડી આપણે માંદરાજી થોડી વાત કરો આર્ટ ઓફ લિવિંગ ની ચાલો આવી ગયો ક્વેશ્ચન આવી ગયો શ્રે જય સચ્ચિદાનંદ સંભળાય છે હા બોલો હા આમાં જીવન ધર્મ જે પુસ્તક છે એમાં એક વાક્ય છે ને મારા અનુભવ સાથે પણ મેચ થાય છે દાદાએ નફટપણું જે કીધું છે એમ હું શું કરું આ બાબતમાં હું શું કરું એમ મારું મારે કઈ આ મારો પ્રોબ્લેમ નથી એમ જે નફટપણું જે છે ને એ ઘણી વાર મારે બી એવું લાગુ પડી જાય છે આમ બે આમ આવતા જાય હું શું કરું તારો વિષય છે આમ હવે એ જેમાં જે પેલી એકદમ જેના વિશે ખરાબ અભિપ્રાય પડે એવા લોકો જો સામે આવે ને તો એવું થઈ જાય છે કે ના ભાઈ આ મારો પ્રોબ્લેમ નહીં તારે જે કરવું હોય તે કર એમ હવે એમાંથી મારે છૂટવું છે કે આ બહુ ખોટી વસ્તુ છે એટલીસ્ટ એક વાર એની વાત તો સાંભળી લેવાય એમ એ શું કહેવા માંગે છે તો એ વિશે જરા સમજાવો એટલે એના માટે શું હોય તમને એટલે એવું એક પેલો અભિપ્રાય એવો કે આને ભૂતકાળમાં મારી સાથે કઈક ખરાબ કર્યું તું તો હવે પાછો આવ્યો ને તો મારે એની સાથે વાત જ નથી કરવી એમ એટલે મેં છોડી દઉં કે ના મારો પ્રોબ્લેમ નહીં હું શું કરું તું ફસાયો તો એમ મને ના કહીશ તું બીજાને કે એમ એવું એવું થાય છે એટલે અંદર બધા જે અભિપ્રાયો છે ને આપણા હા એના વિશેના જે બધા અભિપ્રાયો પડેલા છે ઓકે કે આ બધું આપણને આપણી પાસે આ રીતે કરાવે છે ઓકે હવે ખરેખર એને જે કંઈ કર્યું છે તમારા માટે કે એની સત્તામાં છે ના સત્તામાં નથી મારો હિસાબ છે કે બીજું છે એ રીતે આવેલું છે
હિસાબ જ છે. એ સિવાય તો આવ્યું નથી ને? ના નથી આવ્યું, નથી આવ્યું. ના ખ્યાલ આવ્યું નહી. હા તો એ જેટલા જેટલા અભિપ્રાય હશે, જે બધું હશે એ પ્રમાણે તમારો વ્યવહાર આવશે કે નહીં? બરાબર છે, બરાબર છે. આજે કેવું છે કે એક વખત એને ખરાબ વ્યવહાર કર્યો તમને ખરાબ લાગે છે, હા, પણ એ કાયમ માટેનો છે? કાયમ ના, ના નથી. ખરાબ વ્યવહાર કર્યો તો તમારી પાસે આવ્યો કેવી રીતે પાછો? બરાબર છે. તમારી પાસે કંઈક બી આશા હશે ને? હા આશા હશે એટલે જ આવ્યો. રાઈટ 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 રાઈટ. તો એનો અભિપ્રાય નથી, આપણને અભિપ્રાય છે. બરાબર છે. એ અભિપ્રાય છે ને એ માટે આવ્યો છે. ઓકે. આપણને અભિપ્રાય પડે જ્યારે આપણે એવો વ્યવહાર કરીએ છીએ. રાઈટ રાઈટ એક્ઝેક્ટલી એવું જ થયું. એક્ઝેક્ટલી. હા હા. એટલે મેં બરાબર તમે જે કીધું ને એમાં શું થયું, એક ફ્રેન્ડને મેં પૈસા ઉધાર આપ્યા હતા. હવે એને કમિટમેન્ટ જે તારીખે કરેલું એ તારીખે મને પાછા ના આપ્યા. બરાબર. બહુ બે ત્રણ મહિના પછી આપ્યા. બરાબર. પછી મેં નક્કી કર્યું કે બીજી વાર જો આવશે ને તો નહીં આપું, પણ એ તો આવ્યો જ બીજી વાર માંગવા. બરાબર. અને મારે પછી એમ રાઈટ, મેં હું શું કરું હવે, આ તારો પ્રોબ્લેમ છે એવું થઈ ગયું મારાથી. હા પણ છતાંય બધા સંજોગો છે કે નહીં, નથી આપતો એની પાછળ કઈક સંજોગ છે કે નહીં? હા એ તો છે. બરાબર છે. તો આપણે કેવી રીતે નક્કી કરી શકીએ એની ભાવના ખરાબ છે? રાઈટ રાઈટ રાઈટ. એ આપી શકે એમ છે જ નહીં અત્યારે, અને હજુ બીજા જરૂર છે તો લેવા આવશે કે નહીં? હા બરાબર આવશે. કે ભાઈ આની પાસેથી મળશે મને? એક્ઝેક્ટલી. બરાબર છે. ખ્યાલ આવ કે નહીં? બરાબર છે. એને તારા માટે કોઈ અભિપ્રાય નથી, આજે હું તને મારો એક દાખલો આપું. આ જે બધું લોકડાઉન થયું ને, એટલે અહિયાં તો હું એકલો હતો, હવે મારે કેમ નું કરવું? નોકર જતો રહેલો, બધું જતું રહે. બરાબર છે. ફોન આવ્યો કે તમે મારા ત્યાં આવી જાઓ કે? ઓકે. એ વખતે મને સખત ઉધરસ અને કફ પુષ્કળ થઈ ગયેલા, એટલે મારે ત્યાં જવા એવું નતું, કારણ કે પેલા ને બીક લાગે. હા બરાબર છે. એક્ઝેક્ટલી. વ્યવહાર થયો છે. રાઈટ. મેં કીધું હતું થોડું ઓછું થઈ જાય પછી હું આવી જઈશ. ઓકે. હવે પછી લોકડાઉન એકદમ ટાઈટ થઈ ગયું બધું. બરાબર. 60 વર્ષથી ઉપર બહાર નીકળવા ના દે, સ્કૂટર લઈને બહાર ના નીકળવા દે, ગાડી લઈને બહાર ના નીકળવા દે, ગાડી સીઝ કરી લે, સ્કૂટર સીઝ કરી લે. પેલા ને મારે લેવા આવું તો આવું કેવી રીતે? બરાબર છે. એટલે ઘણા બધા વિચાર કરે કે હું કોઈ ઓફિસર ને કહું, વાત કરું, કઈક આગળ લગાવું, મારે જવા મળે, મને પાસ કઢાવી આપે, આ તે બધું. બરાબર. હવે એ વખતે પોલીસો નો વ્યવહાર કેવો હતો? આપણને બધા અભિપ્રાય પડી જાય કે નહીં? પડી જાય, પડી જાય, પડી જાય. પોલીસો કઈ કહેવા જઈશું તો મને મારશે, આ બધું થાય છે કે નહીં? બધી જશે, થાય થાય. પેલા ભાઈ ને કીધું, ભાઈ તું પોલીસ જ મળ. ઓકે. કોઈને કહેવાની જરૂર નથી તારે. રાઈટ રાઈટ એક્ઝેક્ટલી. નહીં તો તારું આ બધું વર્ણન કર કે ભાઈ આવી જતી પરિસ્થિતિ છે અને મારા એમને લઈ આવવા છે. બરાબર છે. ખ્યાલ આવ્યો કે નહીં? ખ્યાલ આવ્યો. ત્યાં પોલીસ, ત્યાં 10 પોલીસ ઉભા હતા ત્યાં આગળ. ઓકે. કરી પોલીસે જ રસ્તો બતાવ્યો કે ભાઈ તું આ રીતે તું લઈ આવ, કે કોઈ પ્રોબ્લેમ નહીં આવે તને. બરાબર છે. અને કે અમારી આ ખાનગી વસ્તુ જ અમે કોઈને બતાવતા નથી. બરાબર છે. ભાઈ આ ટાઈમે તું જા, આ ટાઈમે તને રસ્તામાં કોઈ પોલીસ નહીં મળે, અને કદાચ મળે તો તે જે અમારી સાથે વર્ણન કર્યું છે એવું વર્ણન ત્યાં કરજે, તને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. રાઈટ રાઈટ. બરાબર છે. એ પછી એવી રીતે આવ્યા, મને લઈ ગયા. હવે એ વખતે પરિસ્થિતિ એવી કે સોસાયટીઓમાં કોઈને ઘૂસવા ના દે. હા બરાબર. સોસાયટીના બધા ગેટ બંધ કરી દીધેલા, બહાર આવવા નહીં દેવાનું. પેપર વાળાને બંધ કરી દીધા, શાકભાજી વાળાને બંધ કરી દીધા, દૂધ વાળાને બંધ કરી દીધા. બરાબર. છતાં મને કઈ પ્રોબ્લેમ આવ્યો નથી, કોઈએ પૂછ્યું નથી, અને એમને કોઈએ કીધું નથી કે આમને કેમ લઈ આવે અહીંયા આગળ. બરાબર. ત્યાં એક મહિનો રહ્યો હું સોસાયટીમાં ફરતો તો બધું જ હતું, છતાંય કોઈ એક્શન નથી લીધું. તમે વિચાર કરો તો મને ક્યાંય અભિપ્રાય નથી. રાઈટ રાઈટ. દરસ સૂજ આપે છે કે નહીં, કે આની સાથે કેવી રીતે ડીલિંગ કરવું, કેવી રીતે કરવું? એક્ઝેક્ટલી. આપે જ છે. તો આ બધા
તો મારે સ્થિરતા રાખવાની છે. હા હા સ્થિરતા રાખવાની. હા મને મારા બધા બધાના વિશે મારા અભિપ્રાય હશે તો મને સૂજ જ નહીં પડે કે શું કરવું. બરાબર છે. તો કુદરત સૂજ આપશે કે નહીં? આપશે આપશે આપશે. ખ્યાલ આવ્યો? બરાબર છે, ખ્યાલ આવ્યો. હા હવે આ અભિપ્રાય વગરનું તમારું જીવન થઈ જાય તો આ જીવન જીવવાની કળા શીખવી પડે કે આવી જાય? આવી જાય, ઓટોમેટિક આવી જાય, આવી જાય. અભિપ્રાય હશે તો એકે સમજણ હાજર નહી થાય. રાઈટ. હા એવું જ થાય છે. હવે મેં એકદમ કન્ફ્યુઝ થઈ ગયો એની સાથે કેવી રીતે ડીલ કરવું એમ ખ્યાલ જ નથી આવતો. એક્ઝેક્ટલી સાચી વાત છે. ભલે એને આપણે પૈસા આપીએ કે ના આપીએ એક જુદી વસ્તુ છે. ઓકે ખ્યાલ આવ્યો કે નહીં? હા ખ્યાલ આવ્યો બિલકુલ. સમજાય વાત? હા સમજાય સમજાય. પરફેક્ટ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. અમી બેન. જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ. આપણે હમણાં આપતા વાણીમાં છે ને દાદા ભગવાન એમ કીધું કે આ બધી રિલેટિવ સગાઈ છે, આમાં ક્યાંય હવે તમારે પોતાની સગાઈ છે નહીં. આત્માને કોઈ ધણી કે બચ્ચાઓ કે તમે ઘણા અવતારોમાં કરીને આવ્યા છે એટલે હવે આપણે સુપર ફ્લુઅસ જ રહેવાનું. તો હવે એમાં આ છૂટું પાડવા પાડવામાં સમજમાં શું વધારે પુરુષાર્થ કરવાનું? પુરુષાર્થમાં સમજી જ લેવાનું છે. ગઈ કઈ છે તો આ ઋણાનુબંધથી ભેગા થયેલા છે. આગળના જે કર્મોના હિસાબ ચૂકતે કરવા માટે અત્યારે ભેગા થયા છે. શું બરાબર છે? આજે મેરેજ થાય છે તો ભાઈ ઘણી બધી છોકરીઓ છે ભાઈ, તો આ છોકરી કેમ મળી? ઘણા બધા છોકરા તો આ છોકરો કેમ મળ્યો? એની સાથે જ કેમ મેરેજ થયા? આજ મા બાપ કેમ મળ્યા? આજ સાસુ સસરા કેમ મળ્યા? તો બધાની સાથે ઋણાનુબન છે કે નહીં? હા છે ને. બધા ઋણાનુબન ઇન્ડિવિડ્યુઅલ છે પાછા દરેક ઇન્ડિવિડ્યુઅલ. હા બરાબર છે. ખ્યાલ આવ્યો નહીં? તો આ ઋણાનુબન ચૂકતે કરવા છે કે ઓર વધારવા છે? ચૂકતે જ કરવાના છે. ચૂકતે કરવા છે. તો એક્ઝેક્ટ સમજવું પડશે કે નહીં? આ હા સમજવું પડશે. હા તો ખાલી સમજ સમજ જ કરવાનું છે આ કયા હિસાબથી ભેગા થયા છે? હા સમજ જ કરવાનું છે. હા બરાબર. મનથી ભેગા થયા તો સાચી કહેવાય ને સગાઈ? ના સાચી ના કહેવાય. હા સાચી છે તો સાચી સગાઈ કહેવાય ને? ના આપણે તો સાચું માની લીધેલું છે ને. હા સાચું માની લીધું છે. વ્યવહાર કરીએ છે ને. હા બરાબર. દાદા પાંચ આજ્ઞા આપ્યું કે આ રિલેટિવ થી આ છું ને રિયલ માં હું આ છું બે આપ્યું. પણ આ વ્યવહાર છે તો રિયલ માનીને જ કરીએ છે ને? હા રિયલ માનીને જ થાય છે. હા રિલેટિવ માનીએ છે? ના રિયલ મનાઈ જાય છે. જો આ રિલેટિવ છે અને રિયલ માની લઈએ છે અને એના શુદ્ધાત્મા જોવા જઈએ છીએ કેટલો દેખાશે? હા ક્લિયર નહીં દેખાય. હા બરાબર. દેખાશે? ના એકદમ ક્લિયર નહીં દેખાય. ક્લિયર નહીં દેખાશે જ નહીં. દેખાશે જ નહીં. હા ક્લિયર માની લીધેલું છે. હા બરાબર. હા જે રિલેટિવ ને રિલેટિવ તરીકે જુઓ એટલે રિયલ ભાગ સાથે આવી ગયો કે નહીં એના દર્શન? હા આવી ગયો. રિલેટિવ તરીકે જાણો તો રિયલ એમાં દેખાઈ ગયો કે નહીં? હા બરાબર. હા
હા બરાબર છે એટલે ખરેખર તો રિલેટિવ ને રિલેટિવ તરીકે જોવાની પ્રેક્ટિસ કરો. હા એ થતું જ નથી. અને રિલેટિવ ને રિયલ મારીને પછી શુદ્ધાત્મા જોવા જાવ છો બરાબર. અરે દેખાશે નહીં. હા હા બધો જ વ્યવહાર એ રીતે આવશે તમારો બરાબર. હા બરાબર છે. એક તો જૂના અભિપ્રાય છે ને પાછા બીજા નવા અભિપ્રાય ઉભા થશે. હા હા બરાબર. શું લાગે એટલે આપણે વ્યવહારમાં સુપરફ્લુઅસ જ રહેવાનું છે. કોઈને સુધારવાનો પ્રયત્ન કે કોઈને એડવાઇસ આપવાનો પૂછે એટલું જ બોલવાનું તમને તો એટલે કંટ્રોલ કરવાનો છે બધું કે પછી આપણે ખાલી નોર્માલિટી જ રાખવાની છે. એ નોર્માલિટી જ રાખવાની છે. હા એટલે આ બધી વસ્તુ અપેક્ષા છે બધી બરાબર. સલાહ આપી ના આપી આ તે બધી વસ્તુ અપેક્ષા હોય. જ્ઞાની પુરુષ ની વાત નિરપેક્ષ હોય નહીં. તમે બધા સાથે રહેતા છો હસબન્ડ ની સાથે બધું છે. કઈક બી ડિસિઝન લેવા તો ચર્ચા ચાલશે કે નહીં થશે. હા તમે કેવા જશો કે નહીં. હા કેવાય જશે. હા પણ હવે શું થાય કે ના આપણે દાદા આપણને આ સમજ આપી છે ને પૂછે આટલું જ બોલવાનું બહુ મૌન જ રહેવાનું અને વાણી. હા કઈ અપેક્ષા છે. તમે જોડે રહો છો સાથે રહો છો બધા બધું વ્યવહાર બતાવવાનો છે સાથે રહીને. હા રહી શકાશે એ રીતે બોલે આગળ રહી શકે. હા તો ત્યાં આગળ બોલાઈ જશે પણ એ બોલાઈ જશે એનો આગ્રહ ના રાખો તમે. હા આગ્રહ નહીં રાખો બરાબર. તો બોલાઈ જશે. તો જ્યાં જ્યાં આગળ કોઈ રિલેશન જ નથી કશું છે જ નહીં તો ત્યાં છે બરાબર. તો ઘરમાં જોડે રહેશો તો બોલવું તો પડશે કે નહીં. હા બોલવું તો પડશે. હા શું હા તમે ઘરમાં રહો છો તો તમે પૂછો કે નહીં ભાઈ ચા પીવી છે બનાવું તમારા માટે. હા પૂછવું પડશે. તો એ કેટલો બનાવવાની ના એ તો બરાબર છે. હા પૂછવું જ પડશે. હા હા બરાબર. બરાબર. તો આજે આપતાવાણીમાં એટલે આ સાંભળ્યું ને તો એકદમ અંદરથી એમ ઉદાસીન જેવું થાય કે આ શું રિલેટિવ બધી સગાઈ છે એને પોતાની માની લીધી છે. આ જગત બધું દાદા કે બધું મૂકો ને મોક્ષે જવું છે આપણે. હવે આ બધું કાંઈ આપણા સાથે અનંત અવતારથી આ જ બધું કર્યું છે. તો જે ઓલું અંદર એમ ઉદાસીન જેવું આવ્યો તો એ શું છે. ના વ્યવહાર તો જાણે રિયલ સગાઈ હોય એ રીતે જ કરવાનો છે. હા ત્યાં તો આપણે ડ્રામેટિકલી કરવાનો જ છે. અને મારા હિસાબથી આયેલું છે એટલે જે છે મને મંજૂર જ છે. હા એ તો બરાબર છે. મારું માને છે નથી માનતો જે બધું મંજૂર છે મારું. હા હવે આ તમારી સમજણ હશે તો એ નહીં માને તોય તમને મંજૂર રહી જશે બરાબર. નહીં પડે. હા ખ્યાલ આવ્યો. હા ડ્રામેટિકલી માં તો ક્યાંય હાટેલી જ કરવાનું છે કે સામે વાળાને ખબર નથી પડવા દેવાની કે આપણે અંદરથી રીતે જ વ્યવહાર કરવાનો છે. હા બરાબર છે. ખ્યાલ આવે કે નહીં. હા સમજણ તમારે જુદી રાખવાની છે. હા બે હસબન્ડ છે પણ વ્યવહાર આખો જ્યાં રિયલ હસબન્ડ હોય એ રીતે જ વ્યવહાર કરવાનો છે. હા એવો જ કરવો પડશે. કરવી છે બધી સેવા કરવાની છે બધું જ કરવાનું છે. બરાબર.
જે રિયલ છે એ રીતે જ વ્યવહાર કરશો તો જ પૂરો થશે ને. હા બરાબર. હા અંદર ની સમજણ માં જુદું રાખવાનું છે. હા અંદર સમજણ માં બરાબર છે. હા તો જે રિયલ છે એ રીતે જ કરવાનું છે. હા બરાબર. ખ્યાલ આવ કે નહીં? હા આવ્યો. હા બરાબર. આજે દાદા નો વ્યવહાર કેવો હતો? બધાને એવું લાગતું હતું કે દાદા મહારાજ છે? હા નતું લાગતું? એવું લાગે જ. હા બરાબર. હા લાગે જ છે એવું. તો પછી કેવો વ્યવહાર હશે? તો એ નતા સમજતા કે આ રિલેટિવ છે ભાગ? હા બધું એમને તો બધું કે નહીં. હમ સદા ભાગ તો જાણે રિયલ હોય એવું જ એવો જતો. હા હા બરાબર. બરાબર છે. ખ્યાલ આવે. સુપર ફ્લુઅસ એટલે આ સમજી લેવાનું જોઈએ કે આ તમારી સમજણમાં પરફેક્ટ હોવું જોઈએ. બે આ રિલેટિવ જ છે. અને હિસાબથી જ આવેલું છે. મેં કર્યા છે એટલે માટે મારી સામે આવ્યું છે. ગુના કર્યા છે માટે આવ્યું છે એવું નથી. મેં ગુના કર્યા છે માટે મારી સામે આવ્યું છે. બરાબર. ભેગા થયા છે. બરાબર. એ વાત બરાબર છે. હા ખ્યાલ આવ્યો. બહુ સરસ. હા સમજાયું. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. અલ્પાબેન. જય સચ્ચિદાનંદ. હમણાં જે પદ ગાવ્યું ને એમાં જે છેલ્લી ચાર લાઈન માં પ્રતિષ્ઠિત વિસંવાદ બાળે છે જીવને. અમીબેન સાથે બધી વાતો કરી હસબન્ડ વાઈફ ને ઘરનો જે વ્યવહાર છે એમાં એમાં આપણો વ્યવહાર અપેક્ષા પ્રમાણે ન થાય અને આપણા કેપેસિટી કે આપણા સમજણ બહાર કે એ પ્રમાણે આપણે ન વર્તી શકીએ કે પૂરી કરી શકીએ અપેક્ષા અને પછી આમ જે કઈ વિસંવાદ થાય અને પછી જે જીવ બળે છે એ કહેવા માંગે છે. બરાબર સંભળાતું નથી. જરા ફરીથી વાત કરો. હા આ જે પદ છે એમાં પ્રતિષ્ઠિત વિસંવાદ બાળે છે જીવને. હા તો એની અંદર મારે એ સમજવું છે કે અમીબેન સાથે જે તમે વાત કરી કે આપણે ઘરમાં વ્યવહાર હોય છે પતિ પત્ની નો અને વ્યવહાર પૂરો કરવો પડશે અને એ વ્યવહાર પૂરો કરવામાં અપેક્ષા પ્રમાણે વ્યવહાર ન થઈ શકે એટલે પછી એમાં વિસંવાદ એટલે કે જે પ્રોબ્લેમ થાય સમજો એમની અપેક્ષા પ્રમાણે ન થાય એટલે તો પછી એમાં આપણો જીવ બળે એટલે આ એ વસ્તુ કહેવા માંગે છે કે પ્રતિષ્ઠિત વિસંવાદ બાળે છે જીવને. એટલે આપણે જે બધું માંગેલું છે એટલે આવું બધી મને બધી કેટલી બધી અપેક્ષા હોય આપણને કે આ રીતે મને સાચવશે આ રીતે રાખશે બધું ઘણું બધું હોય અંદર. એ પ્રમાણે એ પ્રમાણે થાય નહીં. બરાબર છે. કારણ કે આપણે જે રીતે કર્મ બાંધી લાયેલા છે એ પ્રમાણે જ બનશે એ સિવાય બીજું બનશે નહીં. એટલે આપણે ગમે તેટલી અપેક્ષાઓ રાખીશું એ વ્યવહાર જે રીતે કર્મનો હિસાબ છે એ પ્રમાણે જ થશે સામેનાનો. અને આપણે બંનેને એકબીજા માટે જે અપેક્ષા હોય એ પ્રમાણે થશે નહીં. બરાબર. જે અપેક્ષા છે એ પ્રમાણે નહીં થાય એટલે દુઃખ કોને થશે? બંને વખતે થાય. કારણ કે મારી અપેક્ષા એ પૂરી ના કરે ને એમની અપેક્ષા હું પૂરી ના કરી શકતી હોઉં કે ના કરી હોય. આપણને આપણી અપેક્ષા છે હા તે પ્રમાણે સામેની વ્યક્તિ નથી કરતી તો દુઃખ.
દુઃખ કોને થશે? હા એટલે એ મને જ થશે, પણ એમાં હું એવું વિચારું કે અપેક્ષા રાખી તો દુઃખ થાય એટલે અપેક્ષા ઉપાડી લીધી, પણ સામેનાની અપેક્ષા પૂરી નથી કરી શકતા અને અથવા જેટલું એમનું એક્સપેક્ટેશન પ્રમાણે નથી કરતા અને પ્રોબ્લેમ થાય છે, એ મારો પ્રશ્ન છે. એ થઈ નહીં શકે, આપણી ગમે તેટલી ઈચ્છા હશે. હા એમ ભાવ રાખું છું પણ નથી થઈ શકતું, એટલે જ થઈ નહીં શકે આપણાથી. હા નથી થતું. આજે બીજી લાઈન માં મૂક્યું છે ને, હા સુરીલ વસ્તુ નિહાળવી, હા બસ એ સમજાવો. તો આ આખા વ્યવહાર ને તત્વ દ્રષ્ટિ થી જોવાનું છે. તત્વ દ્રષ્ટિ થી એટલે વ્યવહારમાં કઈ રીતે એને પછી લાવવું? એ આ જે કઈ વ્યવહાર આવેલો છે એ આ ભાગ દેખાય છે, રિલેટિવ ભાગ છે, પણ એની અંદર તત્વ શું છે? તત્વદર્શિ કઈ રાખવાની? અને આપણો ઋણાનુબંધ છે. વ્યક્તિમાં ભગવાન બેઠા છે કે નહીં? હા બેઠા છે. જે શુદ્ધાત્મા ભગવાન છે એને એ દ્રષ્ટિથી એની સાથે વ્યવહાર કરવાનો છે ને? હા હા શુદ્ધાત્મા દ્રષ્ટિથી જોયા જ કરવાનું છે ને? હા જોયા કરવાનું છે. તમે કરો છો એને જોયા કરવાનું છે? તમારી ગમે તેટલી ભાવના હશે, ગમે તેટલું સારું કરવું હશે, જેવા હિસાબ છે એ સિવાયનું સહી નહીં શકે તમારાથી. હા નથી થતું. મારા માટે કશું કરી નહીં શકે એનાથી. હા નથી થતું. શું? એટલે આ સમજી લેવાનું છે. જોયા કરો એટલે શું? કે તમે તમારા સ્વભાવમાં રહો. તમારો સ્વભાવ છૂટી જાય છે કે મારાથી થતું નથી, તો તમારી સત્તાનું કરવું એ ના નથી સત્તામાં. તો પછી એ સત્તા તમે તમારા પોતાની હાથમાં લેવા જાઓ છો ને? હા એટલે આપણને એવું થાય કે આ વિસંવાદ રહેવો ના જોઈએ, આપણે સંભાવ રહે તો સારું, સંભાવ નિકાલ થાય તો સારું, એવું ભાવના રહે. શું? આ જે વિસંવાદ થાય છે એ ના થવું જોઈએ અને સંભાવે નિકાલ થવો જોઈએ એવો ભાવ ચોક્કસ રહે છે, અને અલ્પા સંભાવે નિકાલ નથી કરી શકતી એવું પણ દેખાય છે. નિકાલ એટલે શું? ગમે તે બને છે પણ એના માટે ક્યાંય નેગેટિવિટી ઉભી થતી નથી, ક્યાંય બીજો રાગ દ્વેષ ઉભા થતા નથી, ખરાબ ભાવ ઉભા થતા નથી, ભલે ગમે તે બની જાય છે. હા સંભાવે નિકાલ જ છે, તમે નહીં કરો તો સંભાવે નિકાલ છે. અચ્છા તે સંભાવે નિકાલ એવું નથી. આ બરાબર છે, ખ્યાલ આવ કે નહીં? હા બરાબર છે. તરીકે જાણો અને રિયલ ને રિયલ તરીકે જાણો એટલે સંભાવે નિકાલ જ છે. અચ્છા તમે કરો નિકાલ નથી, તમારી થઈ પણ શકે ના પણ થઈ શકે, સંભાવે નિકાલ જ છે. બરાબર છે, બરાબર છે. પણ ઘણી વખત નેગેટિવિટી તમે કીધું ને ઉભી થવી ના જોઈએ, એ થઈ જાય છે. એટલે એની કચાશ છે. કચાશ છે, રિલેટિવ ને રિયલ માની લીધેલું છે એટલે માટે ઉભું થાય છે. ચાલાવ ને. બરાબર છે, એટલે સમજણ કચાશ છે. ત્યાં શું માનીએ છીએ? હું સમજું છું છતાંય નથી થતું, એવું જ માનીએ છીએ ને? એવું જ ત્યાં એમ બોલીએ છીએ કે મારી સમજણની કચાશ છે? ના ત્યાં તો એમ જ બોલીએ છીએ કે સમજું છું છતાંય થતું નથી. હા એવું થાય છે, એવું થાય છે. ખ્યાલ આવે કે નહીં? થતું એ બતાવે છે કે નહીં? કઈક સમજણની કચાશ છે આપણને બતાવે છે. એ બધું એના માટે ખોટું બધું અભિપ્રાય પડે છે. સમજણ બંધ થઈ જશે. સમજાય વાત? સમજાય સમજાય. હા બરાબર છે. બીજું એક પૂછું. હા બોલો. આ જ પદની અંદર એક આવે છે
ઉપાધિના મ્યુઝિયમે પેસિયા પછી શું ભો? ફરજિયાત વ્યવહારે દેખભાળ રાખવી. બરાબર. એટલે આ જે સેન્ટેન્સ એટલે આના જ રીતે કનેક્ટેડ છે ને કે આ ફરજિયાત વ્યવહાર છે અને એની આ જ રીતે દેખભાળ રાખવાની. આ જગત આખું મ્યુઝિયમ જ છે, એમાં ત્યાં આગળ ભય ક્યાં રાખવાની છે? અને જે કઈ વ્યવહાર છે ફરજિયાત છે, એ ફરજિયાત વ્યવહારમાં ફક્ત જ્ઞાતા દર્શા જ રહેવાનું છે ને. શું દેખભાળ રાખવી એટલે ફક્ત દેખભાળ જ રાખવાની છે, પડવાનું નથી, સાચા કુટામાં પડવાનું નથી. બરાબર છે, દેખભાળ રાખવી એટલે જ્ઞાતા દ્રષ્ટા જ રહેવું. આ શું નામ તમારું? અલ્પા. અલ્પાબેન શું કરે છે? જોયા જ કરવાનું છે કે ભાઈ સારું કે ખરાબ કરે છે. ખ્યાલ આવે ને? બરાબર છે. અને આ કચાશ છે ને આ ખોટું થાય છે અલ્પાથી, તો પછી ત્યાં પાછા વળીને પ્રતિક્રમણ કરીને સમજણ ફેરવવી. એટલે આ કયા કારણે આ તમને ખોટું લાગે છે, ખરેખર સાચું ખોટું હોતું જ નથી. એટલે જે તમારે જે કઈ બની જાય છે, તમે કરો છો કે થઈ જાય છે? થઈ જાય છે. તો થઈ જાય છે એટલે પરિણામ આવ્યું કે નહીં? આવ્યું. એટલે પરિણામ તમારી સત્તામાં છે? ના, મારી સત્તામાં નથી. તો પછી એને ખોટું કેવી રીતે કહેવાય? સામે વાળાનું દુઃખ થાય છે એટલા માટે લાગે કે આપણે ખોટું કરીએ છીએ. દુઃખ તમે આપો છો કે તમારા હિસાબ, એ જેવો કઈ હિસાબ છે એને નથી ગમતો એના આધારે દુઃખી થાય છે? એ હિસાબ છે એના આધારે. એમ નહીં, પણ એ હિસાબ એને ગમતો નથી માટે દુઃખી થાય છે ને? માટે જ. કે તમે દુઃખ આપો છો? ના, મારે તો બિલકુલ નથી આવતો. નહીં નહીં, તમે આપો છો કે દુઃખી એની અણસમજણ થી થાય છે? મારાથી એવું અણસમજણ એમની તો કહેવાય નહીં ને. ના નહીં, આ સમજવું પડશે એક્ઝેક્ટ. અચ્છા, આજે તમે ઘણી બધી વખત મને કીધેલું હોય, મેં તમારે કઈ પણ કામ હોય તો મને કહેજો, હું તમને જે મદદ જોઈતી હોય બધી કરીશ, બધું જ હોય. હવે મારે ખરેખર જરૂર હોય તો હું તમને કહેવાવું કે મને મારે 1,00,000 રૂપિયાની જરૂર છે, મને આપો. પરિસ્થિતિ એવી હોય કે ભાઈ તમે મને આપી જ ના શકો, તમે પાસે એ વખતે હોય જ નહીં. બરાબર. એટલે એ વખતે હું એવું માનું કે જો મને કેટલું બધું કહેતા હતા, હવે ખરેખર હું આવ્યો ત્યારે મને ના પાડી દીધી. તમે મને દુઃખ આપો છો કે મારી અણસમજણ મને દુઃખ આપે છે? અણસમજણ. તો મારે તૈયારી સાથે આપવાનું, ભાઈ એમની સગવડ હશે તો આપશે, નહીં તો નહીં આપે. બરાબર. તૈયારી સાથે આવવું જોઈએ કે નહીં? તૈયારી સાથે આવવું જોઈએ. તો પછી તમે ના પાડશો તો મને કોઈ દુઃખ થશે? ના, નહીં થાય. અને મને દુઃખ થાય છે તો મારી અણસમજણ થી દુઃખ થાય છે કે તમે દુઃખ આપો છો? ના, હું દુઃખ નથી આપતી. તમે તો બધી ભાવના છે જ તમારે બધું આપવાની. બરાબર. છતાં એ સંજોગ જ એવા છે કે તમે નથી આપી શકતા. હા, તો પછી એમાં ખાલી જ્ઞાતા દ્રષ્ટા જ રહેવું. તો મારી અણસમજણ જ મને દુઃખ આપે છે ને? હા, એટલે હું ઇમોશનલ થઈ જાઉં છું કે મારાથી સંભાળ નિકાલ નથી થતો અને સામાન્ય દુઃખ થઈ જાય છે, હું ઇમોશનલ થઈ જાઉં છું. એ તો જે વ્યવહાર છે એ રીતે જ કરવાનો છે. બરાબર. ત્યાં ઇમોશનલ થવાનું નથી. બરાબર છે. એટલે મારે ફક્ત જ્ઞાતા દ્રષ્ટા રહેવું રહેવાનું છે ને. આખો વ્યવહાર છે કોનો છે ને હું કોણ છું, બે સમજણ માં જ રાખવાનું છે ને. એક્ઝેક્ટલી. બરાબર છે. ઓકે, બરાબર. કુસુમબેન જય સચ્ચિદાનંદ. બધા જે ક્વેશ્ચન્સ મૂકેલા છે, હેલો સંભળાય છે ને મારું?
દાદાની દ્રષ્ટિએ કેવી રીતના તમે એના માટેનો એકમ કઈક વ્યવહાર બતાવો તો ખ્યાલ આવે. વ્યવહારમાં એમાં પાછું બીજું એક મેં એટલે હું આ આપતવાણી જે જોતી હતી કે કોમન સેન્સ થી સોલ્યુશન આવે. બરાબર. એક કોમન સેન્સ બધાની સરખી તો કદાચ ના હોય, અને કયો વ્યવહાર ક્યારે કોની સાથે કેવી રીતના થાય છે. હવે એમાં તમે રોંગ હો કે ડીલિંગ કરવામાં, કે તમને એમ લાગે કે તમે રાઈટ ડીલિંગ નથી કર્યું, અને સામાવાળાને દુઃખ લાગ્યું, દુઃખે ન લાગે પણ એને એમ થાય કે ઓ આને કઈ ખબર નથી પડતી, કે સમથિંગ લાઈક સિમ્પલ વ્યવહારની જ વાત કરું છું. આમ એટલે આમ વાંચીએ ને ત્યારે બધું એમ થાય કે ઓ વા દાદાએ તો બધું આમાં કહી દીધું છે આપતવાણીમાં, પણ જયારે આપતો પુત્રો સમજાવે ને ત્યારે વધારે. એ કોમન સેન્સ જે છે, એ કોમન સેન્સ એ ક્યારે આવશે તમારામાં? હા, એ ક્યારે ઉભી થશે કોમન સેન્સ? જયારે તમે તમારા પોતાના સ્વરૂપમાં હશો. પોતાના સ્વરૂપમાં હશે તો આ બધું ડેવલપ થશે કે નહીં? હા હા, તમે ચોક્કસ શું મેન છું, એ કોમન સેન્સ કઈ સેન્સ ઊભી થશે? એ કોમન સેન્સ તમારી પોતાની સેન્સ ઊભી થવાની, કુસુમબેનની સેન્સ ઊભી થશે. એ કુસુમબેનની સેન્સ શું કરાવશે? રાગદેશ જ કરાવશે, સાચું ખોટું જ કરાવશે ને? બરાબર, તે સાચા ખોટામાં જ પડશે ને? કોમન સેન્સ કેવી હોય કે એવરીવેર એપ્લિકેબલ, બધી જગ્યાએ એપ્લિકેબલ થાય, બધી જગ્યાએ કામ લાગે આપણને, સંજોગ ગમે હોય, વ્યવહાર ગમે તેવો હોય, એ બધે કામ લાગે કે નહીં? હા. અને કોમન સેન્સ આપણને સોલ્યુશન આપે કે નહીં? આપે. હા. જે પ્રોબ્લેમ ઉભો થયો છે તમારી પોતાની સેન્સ થી ઉભો થયો છે ને? રાઈટ, બરાબર બરાબર. તમારી પોતાની સેન્સ થી જે સોલ્યુશન લેવા જાવ છો, ક્યાંથી આવશે? હા, સોલ્યુશન આવશે કેવી રીતે? બરાબર છે ના? હા, એટલે તો ત્યારે હું એડજસ્ટ કરું કે કુસુમબેન નહીં, એ તમારી જે પ્રોબ્લેમ છે, બુદ્ધિ વાપરું છું, સેન્સ વાપરી છે માટે ઉભો થયો છે ને, કે કોમન વાપરી છે એટલે ઉભો થયો છે? આપણી બુદ્ધિ વાપરી છે. ખ્યાલ આવે કે નહીં? હા હા. તો એ તમારી પોતાની જે સેન્સ છે એ તો સાચું ખોટું કરાવશે કે નહીં? હા. ટેસ્ટ કરાવશે કે નહીં? હા, બરાબર છે. એ સોલ્યુશન આવશે ખરું? ના. તો તમે જે આજ્ઞા એક્ઝેક્ટ સમજી લેશો તો બધા સોલ્યુશન મળશે કે નહીં? હા. કોમન સેન્સ ઊભી થશે કે નહીં? હા, ઓકે. હા, બરાબર. જ્યારે આજ્ઞાને તમે મૂકો અંદર ત્યારે આવી જ જશે. આગળ મૂકવાની નથી અંદર. હા, એટલે આ ઓટોમેટિક આવી જશે. તો જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે એની મેળે હાજર થઈ જશે. હાજર થઈ જશે. આ મને જવાબ હમણાં મળી ગયો તો થોડાક ટાઈમ પહેલા, હમણાં કોઈ પૂછ્યું ને કે જ્યારે જરૂર હશે ત્યારે તમને જે જરૂર છે કોમન સેન્સ ઊભી થઈ જશે. થેન્ક યુ. હા, સરસ. દાદા ભગવાન છે, એને જ્ઞાની પુરુષ છે, આખા બ્રહ્માંડ નું જ્ઞાન છે કે નહીં એમને? હા હા હા, આખા બ્રહ્માંડ નું જ્ઞાન છે, છતાં કોઈ પણ ક્વેશ્ચન કરે છે ત્યારે એ ક્વેશ્ચન માટેની જે સમજણ છે એ તરત હાજર થાય છે કે નહીં, અને એનો પરફેક્ટ જવાબ આવે છે કે નહીં? હા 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 હા. સમજણ છે પણ બીજી કોઈ સમજણ એને ડિસ્ટર્બ કરે છે ના, એટલે એ જ પરફેક્ટ આવે છે, એ હાજર થઈ જાય છે કે નહીં? હમ. તો એવી રીતે આપણી સમજણ પાકી થઈ ગઈ હોય તો એ સમજણ હાજર થાય કે નહીં? થાય છે. થાય. નાના હોય ત્યારે રસોઈ બનાવતા નથી આવડતી હોતી,
એ વખતે બધી ભૂલો થાય છે કે નહીં? હા થાય. રોટલી બળી જાય, બરાબર વણાય નહીં, કાચી રહી જાય, પાકું રહી જાય, મસાલો બરાબર થાય નહીં, વઘાર બળી જાય, બધું બધી ભૂલો થાય કે નહીં? હા. ચાર પાંચ વર્ષ તમે રસોઈ બરાબર શીખી લો તો પછી ક્યારે ભૂલ થાય છે? ના. તો એ સમજણ આખી જિંદગી કામ લાગે છે કે નહીં? હા ચોક્કસ. તમારી સ્થિતિ સારી હોય, ચાર પાંચ વર્ષ રસોઈ રાખ્યો, તમારે પેલી જતી રહે છે? ના રહે છે. તો તમને સમજણ તો હા જે આવી ગઈ રહે છે. તો એમાં સાદી રોટલી બની શકે, પૂરણપૂરી બની શકે, શીરો બની શકે, લાડવો બની શકે, બધું બની શકે કે નહીં? તો જયારે લાડવો બનાવતા શીરાની સમજણ હાજર થાય છે કે લાડવાની હાજર થાય? લાડવાની જ થાય. ખેલાવ કે બીજી કોઈ સમજણ થાય છે? બધું આવડે તો બધું જ છે. તમારે જે જરૂર હોય છે એ સમજણ હાજર થઈ જાય છે કે નહીં? હા ચોક્કસ. દરેક ની પ્રોસેસ જુદી છે, દરેક ના પ્રમાણ જુદા છે, બધું જુદું છે, પણ બધું હાજર થઈ જાય છે કે નહીં? હા ચોક્કસ. આજ્ઞા સમજી લેશો તો ગમે ત્યારે ગમે તે સંજોગોમાં હાજર થશે કે નહીં? હા. તો બધા સોલ્યુશન મળશે કે નહીં એમાંથી? હા મળે, મળી જશે. હા ખ્યાલ આવે ને તમને? એટલે આજ્ઞા આમ સમજેલી છે, બધું છે, એટલે પણ તમે જે રીતના કહો છો કે સમજી લેશો, એટલે એનો મને જરાક થોડોક મીનિંગ. એ સમજી, જો સમજી લીધેલી હોય તો આ પ્રોબ્લેમ આવે જ નહીં. આવે જ નહીં. જે એ જ વસ્તુ બતાવે છે કે સમજાવ્યું નથી. હા બરાબર. અને પાછા કો સમજી સમજું છું ના, એટલે એમ કે વાંચીને એમ કે અને જે છે કે મૂકીએ છીએ. સાચી છે, સાંભળ્યું છે, સમજમાં નથી આવ્યું હજુ. હા એટલે હું એ જ કહું છું, મને એ સમજાવો થોડુંક. ના ના, પણ તમે આ રસોઈના કેટલી બધી પુસ્તકો બહાર પડી છે, આવી રીતે બનાવવાનું, આવી રીતે બનાવવાનું, તો એ વાંચીને તમને આવડી જશે કે પ્રેક્ટિકલ કરવું પડશે? પ્રેક્ટિકલ કરવું. ઓન પેપર બધું લખેલું હોય તો એ પ્રમાણે થઈ શકશે? ના. ખ્યાલ આવે કે નહીં? તો આ પ્રેક્ટિકલ કરશો તો સમજણમાં બધું આવશે કે નહીં? તો વાંચીને સમજણમાં આવશે? ના, પ્રેક્ટિકલમાં જ મૂકવું પડે ને બધી વસ્તુ, થિયરીથી કઈ નહીં ચાલે. ખ્યાલ આવે કે નહીં? હા હા. તો હવે આ જે સમજણ છે, હવે આ એક બાજુ તમારો વ્યવહાર આવે છે. હા. અને એમાં તમને પ્રોબ્લેમ થાય છે તો ત્યાં નક્કી કે નહીં કે મારી કઈક સમજણ કાચી છે, બરાબર નથી મને, નક્કી થઈ જાય કે નહીં? હા. તો ત્યાં એવું બોલો છો કે મારી સમજણ બરાબર નથી? ત્યાં તો એમ જ બોલો કે હું સમજુ છું, છતાં એવું થાય છે. જો સમજતા હોય તો થાય ખરું? ના થવું જોઈએ. ના ના થવું જોઈએ એમ નહીં, સમજતા હોય તો થાય ખરું, સમજતા હોય તો ના થાય. હા ખ્યાલ આવ્યો કે નહીં? હા હા ચોક્કસ. હા. તો આ નથી થતું તો એ સમજ્યા નથી, બરાબર છે કે નહીં? ખાલી નક્કી કરો છો મારા સમજી લેવું છે, એટલે તમને બધા સંજોગો ભેગા થશે, બરાબર સમજવાના. હા હા. બધું સમજાતું જશે, બરાબર. આ તમે હું મેં સમજી લીધેલું છે એટલે ક્યારે નક્કી નહીં થવા દે કે મારે સમજી લેવું છે, બરાબર. ખ્યાલ આવ્યો કે નહીં? હા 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 આવી ગયો, બરાબર. એટલે મારે ખાલી નક્કી જ કરવાનું છે અને નક્કી આપણે હા દાદાની પાસે શક્તિઓ માંગે છે. નક્કી તમે કહો છો કે હું સમજી ગઈ એટલે ત્યાં તમારી સમજણ આગળ બંધ થઈ જશે. બંધ થઈ જશે, બરાબર. સાવ સાચી વાત, સાવ સાચી વાત. નથી હું સમજ્યો નથી એમ એ નક્કી થશે તો આગળની સમજણ ડેવલપ થશે. ડેવલપ થશે, કોઈ ને કોઈ સમજણ આપવા વાળો તમને મળી આવશે. બરાબર. સમજાતું નથી કોઈ ને કોઈ વાત. ખ્યાલ આવ્યો કે નહીં? તમારો અવાજ કટ થઈ જતો હતો, મને કઈ સમજાણું નથી. બરાબર. હા
સંભળાય છે બરાબર? હા હવે બરાબર સંભળાય છે, વચ્ચે સ્ટોપ થઈ જાય. હા તમે એમ બોલશો કે હું સમજી ગયો તો એ સમજણ બંધ થઈ જશે, ત્યાં આગળ બંધ થઈ જશે, ફૂલ સ્ટોપ આવી જશે. મારે સમજી જ લેવું છે, એ સમજણ ધીમે ધીમે ડેવલપ થશે બરાબર, એ અને એ સમજણ તમારા વ્યવહારમાંથી જ ડેવલપ થશે, બીજા કોઈના વ્યવહારમાંથી નહીં થાય. હા ઓકે. એ તમારા જે કઈ વ્યવહાર છે એનું એનાલિસિસ કરતા કરતા સમજણ ડેવલપ ઓકે એને જોયા કરો તમે, એમાંથી તારણ કાઢો. એટલે સમજાતું નથી, ત્યાં પછી સાચા ખોટામાં પડી જઈએ છીએ. હા બરાબર છે, આ બરાબર નથી, આવું હોવું જોઈએ, આમ ના હોવું જોઈએ, તેમ ના હોવું જોઈએ. હા બરાબર, એટલે સમજ તો ભાઈ બરાબર નથી તો કયા આધારે બરાબર નથી, અને બરાબર છે તો કયા આધારે બરાબર છે, સમજવું પડશે કે નહીં? હા ના બરાબર, ખલાબ નહીં. હા ચોક્કસ, સરસ બોલો. હા બસ એટલે હું હવે આ તમે જે કીધું કે મારે આ સમજવું છે અને એ એક મગજમાં એમ રે એટલે એની મેં સમજણ વાળા સમજણ મળતી જશે. સરસ, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. આપણે હવે છેલ્લો ક્વેશ્ચન લઈ લઈએ, 5 મિનિટ બાકી છે. હરેન્દ્રભાઈ. જય સચ્ચિદાનંદ મહેન્દ્ર આનંદજી. હા જય સચ્ચિદાનંદ બોલો. હવે સવારે જે આપણે આર્ટ ઓફ લિવિંગ માં આપ્તપુત્રો સાથે વાત થઈ એનું ટૂંકસરમાં, જેમ જેમ વસ્તુમાં સુખ છે માન્યતા ઘટતી જાય અને અંદર સુખ છે એ માન્યતા દ્રઢ થઈ જાય તો આપણું જીવન સરળ થઈ જાય. બરાબર. હવે હું પોતે એ વસ્તુને સિન્સિયરલી ફોલો કરું છું કે ના, બહાર સુખ નથી, સુખ અંદર છે, પણ હું એકલો નથી રહેતો, મારી હારે પણ બધા રહે છે. હવે એની જ્યાં સુધી આ માન્યતા ન ફરે અથવા એને આ ન હોય કે ના આ નથી, તો સ્વાભાવિકપણે સંઘર્ષ થવાનો છે. કારણ મને જે જોવે છે એ બહાર નથી અને એને જે જોવે છે એ બહાર જ છે, તો શું કરવું? ના એ તો આપણે આ ઇન્ડિવિડ્યુઅલ છે, દરેક પોતપોતાનું છે. ના પણ ભેગા તો રહેવાનું છે ને સાહેબ. ના વ્યક્તિગત છે, બરાબર છે વાત. હા બરાબર છે, ભલે એની માન્યતા છે, પણ જે ભેગા થયા છે વગર તો ભેગા થયા નથી ને. ના બરાબર, હિસાબ છે એટલે જ ભેગા થયા છે. ભલે તમે માનતા, તમે માનો છો કે આમાં સુખ નથી, બરાબર છે, તો એને તો એ રીતે એની સાથે વ્યવહાર કરવો પડશે કે નહીં? રાઈટ. ના પણ તો એની જોડે મારે પણ ઘસરાવવું પડે ને સાહેબ. એની જોડે મારે પણ ઘસરાવવું પડે ને એમાં. ઘસરાતા છે જ નહીં, તમારો હિસાબ ચૂકતે થાય છે ઘસરાતા. તમે એટલે મારી સમજણ ત્યાં એવી રાખવાની છે કે મારે સમજણ ફેરવવાની છે કે આ મારો હિસાબ છે અને મારો આ ભોગવટો આ રીતનો છે. તમે કહો પેલા, આજે તમે સમજો કે ગાડી લાવો છો, તમને સુખ નથી, તમને લાગે એમાં સુખ નથી, બરાબર સુખ લાગે છે, સુખ લાગે છે, ડિમાન્ડ કરશે ભાઈ મને બાઇક લઈ આપો, ગાડી લઈ આપો, બરાબર છે, બરાબર છે. એ જ કઈ તમારી પાસે ડિમાન્ડ છે તો કે આપણે ફાધર તરીકે આવ્યા છીએ કે હસબન્ડ તરીકે આવ્યા છીએ, એ બધાની ડિમાન્ડ તો આવવાની કે નહીં? આવવાની. તો કઈ એમને એમ તો ડિમાન્ડ આવતી નથી ને? ના એ વગર કારણે તો આવવાની જ નથી. તો તમારી પાસે કઈ માંગે છે, બધું કરે છે, તો કઈક તો હિસાબ છે કે નહીં તમારો? બરાબર છે. તો ભાઈ તમે લાઈન આપો છો, તમારો હિસાબ જ ચૂકતે થાય છે ને? બરાબર. પણ આપણે એને એક કહેવા જઈએ સમજણમાં કે ભાઈ આ બધી, કારણ કે જેટલા જેટલા સુખના સાધનો માન્યા છે એમાં હકીકતમાં દુઃખ જ ઉભું થાય છે. ના પણ એની માન્યતા જ જુદી છે, એની માન્યતામાં એવું છે જ નહીં, એને એમાં એને સુખ માની દેલું છે, તો એની માન્યતા આપણે ક્યાં ફેરવવાની છે? અકડા આપણી માન્યતા ફેરવવાની છે, જગતની માન્યતા એમ જ રહેવાની છે આખા જગતની. બરાબર. આપણે સમજી લેવાનું છે, આપણે છૂટવું છે માટે આપણે સમજવાનું છે. રાઈટ. એની સમજણ ફેરવવા જવાનું જ નથી આપણે. બરાબર.
બાકી તો જે કઈ હિસાબ આવ્યો છે એને ચૂકતે કરી દેવાનો છે. ઓકે ભલાવ કે નહીં, હા ખાલી હિસાબ જ ચૂકતે થાય છે ને, બીજું શું થાય છે? એટલે આપણને નથી ગમતું એટલે લાગે છે કે મારે ઢસડાવું પડે છે. હા શું બરાબર છે, તમને ગમતું હોય તો તમે ખુશ થઈને અપાવો કે નહીં બધું એને? હા એ વસ્તુ બરાબર છે, ઢસડાવું પડે એવું નથી લાગતું. ના નથી લાગતું. તો બંનેમાં માન્યતા જ કામ કરે છે ને? કામ તો માન્યતા જ કરે છે. તો તમને એક માન્યતા આવી છે કે તમને સુખ નથી લાગતું એટલે તમને એવું લાગે ઢસડાવું પડે છે. બરાબર છે. એમાં પાછું સુખ લાગે છે એટલે તમે બહુ ખુશ થઈને લઈ આપો છો. રાઈટ. તો બંનેમાં માન્યતા જ કામ કરે છે ને? કામ માન્યતા જ કરે છે, પણ જે વ્યવહારમાં ડ્રામેટિક પણ બંનેમાં હિસાબ જ ચૂકતે થાય છે ને? ના હિસાબ ચૂકતે બંનેમાં હિસાબ જ થાય છે. હા તો આ હિસાબ ચૂકતે થયો કેટલો મોટો નફો થયો? હા એ બરાબર છે, નફો ઘણો મોટો થયો. ખ્યાલ કે નહીં? રાઈટ. ઢસડાવાનું આવ્યું. ઓકે. તમને નુકસાન થતું હોય તો એમ થાય કે ભાઈ મારે ઢસડાવું પડે છે. હા એ વાત સાચી છે. એનાથી આ મુક્ત થઈ ગયા તો ક્યાં ઢસડાવાનું આવ્યું? ના બરાબર છે, એક હિસાબ પૂરો થયો, આપણે એમાંથી છૂટા થઈ ગયા. તો થઈ ગયા કે નહીં આપણે? એટલું ચોક્કસ, એ વાત બરાબર છે તમારી. તો આથી આ સમજણ હોય તો ક્યાંય તમને લાગે નહીં કે મારે ઢસડાવું પડે છે. એટલે દરેક જગ્યાએ આપણે આ જ સમજણ થી ચાલવાનું છે કે આ હિસાબ આવ્યો છે અને આપણે આ હિસાબ પૂરો કરવાનો છે. અને એનો આ વ્યૂ પોઈન્ટ છે, મારો આ વ્યૂ પોઈન્ટ છે. બરાબર. એની આ સમજણ છે, મારી આ સમજણ છે. રાઈટ. ભૂખ લાગે છે, મને નથી લાગતું. રાઈટ. તો ફક્ત આપણે આપણું પોતાનું જોવાનું છે ને? જોવાનું તો આપણે આપણું જ છે. હા તો આપણે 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 સુખ નથી લાગતું તો આપણે ના લઈએ, આપણે એ વ્યવહાર આપણે ના કરીએ. બરાબર. વ્યવહાર કરવા દઈએ કે નહીં? હા એ તો દરેકને પોતાનું છે જ. ફ્રીડમ મુક્ત છે ને? એ મુક્ત છે. બરાબર છે. ખ્યાલ આવે કે નહીં? રાઈટ. શું લાગે? ના વાત પરફેક્ટ છે તમારી, પણ જે વ્યવહાર ડ્રામેટિક ઇન્વોલ્વમેન્ટ વાળો થવો જોઈએ ને એ નથી થતો. ઇન્વોલ્વ થવાનું જ નથી ને, આ જે જે આવ્યું છે એનો હિસાબ ચૂકતે કરી દેવાનો છે, એટલો જ વ્યવહાર છે ને. ઓકે. ના થાય ના લાવી આપીએ તો પ્રોબ્લેમ નથી, ના લાવીએ તો પ્રોબ્લેમ નથી. સગવડ. રાઈટ. ખ્યાલ આવ્યો કે નહીં? એક્ઝેક્ટલી. એ તમે એવું નથી કે ભાઈ માગે એટલે આપણે આપી જ દેવું. બરાબર છે. પણ આપણી સમજણ પરફેક્ટ કરી લેવાની છે અંદર. ઓકે. બહારનો વ્યવહાર તો જે કઈ છે એ તમારી ના પડે જ જશે. હા એ બરાબર, એવું થઈ જ જાય છે. એટ એ ટાઈમ રહેવાનું, ના પાડવી છે એમાં નથી રહેવાનું. નથી રહેવાનું. શું બને છે જોવાનું. મારે લાઈ આપવું છે એમાં નથી રહેવાનું, નથી લાઈ આપવું એમાં નથી રહેવાનું. બરાબર. ખ્યાલ આવ્યો કે નહીં? રાઈટ. જે વ્યવહાર છે એ બરાબર છે. બરાબર. એને જોયા જ કરવાનું છે, તો એ આખો સંભાવ્ય નિકાલ જ છે. રાઈટ. ના પાડીને સંભાવ્ય નિકાલ છે. એક્ઝેક્ટલી. નથી કે આ પાડીએ તો સંભાવ્ય નિકાલ છે. હા હા બરાબર, સમજાઈ ગયું. આ વસ્તુ સમજાઈ ગઈ. સમજાઈ ગઈ મહેન્દ્ર. બરાબર. ઓકે. ઓકે સાહેબ, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. આપણે હવે મહેન્દ્રજી ટાઈમ થઈ ગયો, આપણે આરતી કરીએ. જય સચ્ચિદાનંદ. પ્રત્યક્ષ દાદા ભગવાનની સાક્ષીએ વર્તમાને મહાવિદે ક્ષેત્રમાં વિચરતા તીર્થંકર ભગવાન શ્રી સિમંદર સ્વામીને અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું. જય સિમંદર સ્વામી પ્રભુ તીર્થંકર વર્તમાન મહાવિદે ક્ષેત્રે વિચરતા મહાવિદે ક્ષેત્રે વિચરતા ભરત ઋણાનો બન જય સિમંદર સ્વામી દાદા ભગવન સાક્ષી પહોંચાડું નમસ્કાર સ્વામી પહોંચાડું નમસ્કાર પ્રત્યક્ષ ફળ પામું પ્રત્યક્ષ ફળ પામું માધ્યમ જ્ઞાન અવતાર જય સિમંદર સ્વામી પહેલી આરતી સ્વામીની ઓમ પરમેષ્ઠી પામે
स्वामी ओम परमेष्ठि पामे उदासीन वृत्ति वहे उदासीन वृत्ति वहे कारणे मोक्ष सेवे जय सी मंदर स्वामी बीजी आरती स्वामीनी पंच परमेष्ठि पामे स्वामी पंच परमेष्ठि पामे परमहंस पद पामी परमहंस पद पामी ज्ञान अज्ञान लणे जय सी मंदर स्वामी त्रिजी आरती स्वामीनी गणधर पद पामे स्वामी गणधर पद पामे निराश्रित बंधन छूटे निराश्रित बंधन छूटे आश्रित ज्ञानी थे जय सी मंदर स्वामी चौथी आरती स्वामीनी तीर्थंकर भावी स्वामी तीर्थंकर भावी स्वामी सत्ता दादा कनि स्वामी सत्ता दादा कनि भरत कल्याण करे जय सी मंदर स्वामी पंचमी आरती स्वामीनी केवड मोक्ष लहे स्वामी केवड मोक्ष लहे परम ज्योति भगवंत हूँ परम ज्योति भगवंत हूँ अयोगी सिद्ध पदे जय सी मंदर स्वामी एक समय स्वामी खड़े जे माठू डाड़ी नमसे स्वामी माठू डाड़ी नमसे अनन्य शरण स्वीकारी अनन्य शरण स्वीकारी मुक्ति पद निवरे जय सी मंदर स्वामी एक समय स्वामी खड़े जे माठू डाड़ी नमसे स्वामी माठू डाड़ी नमसे अनन्य शरण स्वीकारी अनन्य शरण स्वीकारी मुक्ति पद निवरे जय सी मंदर स्वामी जय सी मंदर स्वामी जय सी मंदर स्वामी ओहो स्वामी सी मंदर अरिहंता जिनेश्वर वर्तमाने उपकारी अचर सचर देरासर ओहो स्वामी सी मंदर अरिहंता जिनेश्वर वर्तमाने उपकारी अचर सचर देरासर अचर सचर देरासर भरत क्षेत्रे हाल विचरता सर्वज्ञ श्री दादा भगवान ने निश्चय थी अत्यंत भक्तिपूर्वक नमस्कार करू छु जय दादा भगवान दादा संगमेश्वर भगवान आरती करी जीवटाड़े आरती करी जीवटाड़े रौद्र आर्त अपध्यान जय दादा भगवान प्रगट दीवो आदादा केरो जग प्रकाश मान करे दादा जग प्रकाश मान करे जग कल्याणे प्रगट्या जग कल्याणे प्रगट्या अक्रम ज्ञान अवतार जय दादा भगवान पहली आरती दादानी
ત્રિવિધ ટાપટાડે દાદા ત્રિવિધ ટાપટાડે સર્વ અવસ્થ સમાધિ સર્વ અવસ્થ સમાધિ શુદ્ધાત્મા જ્યોત જલે જય દાદા ભગવાન બીજી આરતી દાદાની કેવળ દર્શન કરે દાદા કેવળ દર્શન કરે પોસાય ના પોસાય જગે પોસાય ના પોસાય જગે ક્રિયામાં અકર્તા જય દાદા ભગવાન ત્રીજી આરતી દાદાની કેવળ જ્ઞાન પામે દાદા કેવળ જ્ઞાન પામે સ્વસંવેદન શક્તિ સ્વસંવેદન શક્તિ બ્રહ્માંડ પ્રકાશ સ્વયં જય દાદા ભગવાન ચોથી આરતી દાદાની અડીઠ તપ કરે દાદા અડીઠ તપ કરે જ્ઞાન અજ્ઞાન બિન ભેદી જ્ઞાન અજ્ઞાન બિન ભેદી સ્વચારિત્ર લહે જય દાદા ભગવાન પંચમી આરતી દાદાની કલ્યાણ ભાવ વાવે દાદા કલ્યાણ ભાવ વાવે તીર્થંકર પદ પામી તીર્થંકર પદ પામી જગ કલ્યાણ કરે જય દાદા ભગવાન દાદા આરતી કેવળ જે કોઈ ગાશે દાદા જે કોઈ ગાશે એક કૃપા અમી દ્રષ્ટિ એક કૃપા અમી દ્રષ્ટિ તરણ તારણ તારે જય દાદા ભગવાન દાદા આરતી કેવળ જે કોઈ ગાશે દાદા જે કોઈ ગાશે એક કૃપા અમી દ્રષ્ટિ એક કૃપા અમી દ્રષ્ટિ તરણ તારણ તારે જય દાદા ભગવાન જય દાદા ભગવાન જય દાદા ભગવાન દાદા સંગમેશ્વર ભગવાન જ્ઞાનં જનહે પરમાનંદમ હે દાદા જય સતચિત આનંદ નિરંજન સિદ્ધ અરિહંતાણમ હે દાદા તે મૂળથી ચરમ સ્પંદ મુખ મુદ્રા મન હર જન વલ્લભ મુરલી મનોહર જ્ઞાન સુદામૃત બાહ્યાંતર નિરગ્રંથિ સમરસ દશા અહો વિતરાગ અનુપમ આત્માનંદી પુષ્ટિ વચન બળ નિષ્કામી કરુણામય પલ પલ પ્રગટ દીવો આ જ્યોતિ ઝળહળ જગ આખાનું ટાળો દર દર પ્રગટ દીવો આ જ્યોતિ ઝળહળ જગ આખાનું ટાળો દડ દડ નિરભેદિયા અબુદ્ધ પડછણ
अनंत गुण जय सच्चिदानंद करुणा सागर हे परमात्म मोक्ष सबंधे शाश्वत शरणम मोक्ष सबंधे शाश्वत शरणम शरीर क्षताए अशरीरी भावे शरीर क्षताए अशरीरी भावे विचरे सर्वज्ञ तेने वंदन करू छु विचरे सर्वज्ञ तेने वंदन करू छु दादा भगवान ने नमस्कार करू छु दादा भगवान ने नमस्कार करू छु सर्वदेवलोकनो राजी पोज्ञानी पर तेथी ज महात्मा उपरी सके नीडर कोई पण महात्मा ने उपसर्ग आवे त्यारे कोई पण महात्मा ने परिश आवे त्यारे दादाजी दरे छे बेऊ हाथो मोकले छे लश्कर आखो मोक्ष दान साथे अभय दान खासु हृदय कमळ मा दादा ज स्थापु अमूर्त अमूर्त मोक्ष नि नान भक्ति प्रार्थु अमूर्त अमूर्त मोक्ष नि तंदुरस्ती प्रार्थु असिद्ध मंदिर नि तंदुरस्ती प्रार्थु असिद्ध मंदिर नि तंदुरस्ती प्रार्थु दादा दादा बोलता न थाकु दादा दादा बोलता न थाकु दादा दादा बोलता न थाकु दादा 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 बोलता न थाकु दादा दादा बोलता न थाकु दादा दादा बोलता न थाकु वारस अहो दादाना वारस अहो दादाना सुरवीर तारे लावजो सुरवीर तारे लावजो कायर बनो ना कोई दी कायर बनो ना कोई दी कष्टो सदा कंपावजो कष्टो सदा कंपावजो रे सिंहना संतान ने रे सिंहना संतान ने सियाड़ ते सू करी सके सियाड़ ते सू करी सके मरणांत संकट मेटके मरणांत संकट मेटके ते टेकना धरनार छे ते टेकना धरनार छे जगत भरना संत पुरुषों नो योग बल जगत भरना संत पुरुषों नो योग बल जगत भरना सत पुरुषों नो योग बल जगत भरना सत पुरुषों नो योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नो योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नो योग बल समस्त विश्वना जीव मात्रनु समस्त विश्वना जीव मात्रनु कल्याण करो कल्याण करो कल्याण करो कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानो निमित्त बनवानी अने कल्याण करवानो निमित्त बनवानी अमने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो अमने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो समस्त विश्वना जीवो समस्त विश्वना जीवो सुख अने शांति ने पामो सुख अने शांति ने पामो समस्त विश्वना जीवो समस्त विश्वना जीवो मोक्ष ने पामो मोक्ष ने पामो जगत कल्याण हो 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 जय सच्चिदानंद जय